हरे कृष्ण अक्षय प्रभु जी। हरे कृष्ण नैना माता जी। हरे कृष्ण कृष्ण कुमार प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु। કોઈને યાદ છે આપણે ક્યાં સુધી કવર કર્યું હતું લાસ્ટ ટાઈમ? ઓકે, ત્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી આપણે 8મો અધ્યાય લીધો હતો, છેલ્લે 9મા અધ્યાયથી આપણે શરૂ કરવાનું છે. हरे कृष्ण कृति माताजी। हरे कृष्ण जगीसा माताजी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण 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 हरे राम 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 हरे हरे। दंडवत प्रणाम प्रभु जी। ओके, मंगलाचरण की शुरुआत करिए। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च। श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्विताश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिकांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी ऋषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण ओके, प्रभु जी। તો આપણે આજે 9મા અધ્યાયથી શરૂ કરવાનું છે. આપણી પાસે આ અઠવાડિયુંનો સમય છે. આવતા અઠવાડિયાથી સોમવારથી પાછો નેક્સ્ટ બેચ શરૂ થાય છે આપણે. તો મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ. ઓકે, એમાં રવિવારે કે મારે કદાચ બ્રેક જોશે તો લગભગ આપણે 9, 10 અને 11મો અધ્યાય કવર થશે. કોઈ નવા પાર્ટિસિપન્ટ છે જે આપણે પ્રથમવાર મળી રહ્યા હોઈએ અથવા પ્રથમવાર લેવલ 2માં જોડાયેલા હોય? હરે કૃષ્ણ. કોઈ નથી? દિવ્યેશ ભોરાસિયા પ્રભુજી, આપ પ્રથમવાર જોડાયેલા છો. આપનું નામ જરાક નવું લાગે છે, મારી ભૂલ ન થતી હોય તો. જી પ્રભુજી, આ ચેટ બોક્સમાં આપનો રિપ્લાય બી છે યસ. તો જરા શોર્ટમાં આપનો સંક્ષિપ્તમાં પરિચય આપો ને, અનમ્યુટ થઈને. ઓમ પ્રભુજી. હરે કૃષ્ણ દિવ્યેશ પ્રભુજી. હા, હું પહેલા અધ્યાયમાં જોડાયેલો છું, પણ આ બીજા અધ્યાયમાં પહેલી વાર જોડાયો છું. ઓકે પ્રભુજી, ક્યાંથી છો આપ? અમદાવાદથી, ગુજરાત. ઓકે, લેવલ 1 ક્યારે કમ્પ્લીટ કર્યું આપે? હજી હમણાં 4-5 દિવસ થયા. અચ્છા અચ્છા, ઓકે. કેટલા, સવારના બેચમાં કે સાંજના બેચમાં? સાંજની બેચમાં. સાંજની બેચમાં, બરાબર. ઓકે. પ્રભુજી, ઇસ્કોન સાથે કેટલા વખતથી જોડાયેલા છો? ના, ફર્સ્ટ ટાઈમ છું. અચ્છા, ફર્સ્ટ ટાઈમ. ના, એટલે આમ ઇસ્કોન ટેમ્પલ ગયા હશો, આવ્યા કર્યા, અમદાવાદ છો તો ત્યાં નથી ક્યારેય નહીં ગયો. ક્યારે? અચ્છા અચ્છા, ઓકે, પ્રભુની બરાબર. મરજી એટલે જોડાઈ ગયા. અચ્છા અચ્છા, ઓકે. અને ભગવદ્ ગીતા આપણે કેટલી વાર વાંચેલી છે કે પણ આ પ્રથમવાર આપણે ક્લાસમાં આવી ત્યાં જોડાણ આપ? ઘણી ફેર વાંચવાની કોશિશ કરતો પણ નહીં વાંચાતું. ઓકે,
બરોબર. તો કેવો રહ્યો આપનો અનુભવ? થોડુંક શેર સર કરો ને લેવલ 1. બહુ સરસ, મજા આવી ગઈ. મજા એટલે જીવનની મજા આવી ગઈ, જે સમજવા જેવું હતું. જીવન જીવવાનો એક આખો નવો તરીકો મળ્યો હશે આપણને. હા. બરાબર. હમ સરસ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. જોડાયેલા રહેજો. આપણે હમ આ શું છે, એક લેવલ થી બીજો લેવલ જ્યારે લેવલ 1 નો જે નવો બેચ શરૂ થાય તો વચ્ચે જે આપણને સમય હોય છે એ ગાળામાં આપણે એક્સપ્રેસ લેવલ 2 આપણે કન્ટિન્યુ રાખીએ છીએ. તો આની હમ પહેલા આપણે 8 અધ્યાય સુધી કમ્પ્લીટ કરેલું હતું. એક અધ્યાય આપણે 2 દિવસમાં લઈએ છીએ આપણે, અને એવી હમ રીતે અત્યારે 9મા અધ્યાયથી આપણે આ શરૂ કરીએ છીએ. તો 8 વાળું કન્ટિન્યુ રહેશે આપણે, કારણ કે હમ આવતા સોમવારથી પાછું આપણે નેક્સ્ટ બેચ શરૂ થવાનો છે લેવલ 1 નો. અને લેવલ 1 માં આપણે પ્રથમવાર જ કમ્પ્લીટ કરીને લેવલ 2 માં આગળ વધ્યા છો. તેમ છતાં પણ હું આપને એક વિનંતી કરીશ કે લેવલ 1 માં એકવાર ફરીથી આપ રિપીટર તરીકે બી જોડાઈ જજો. હા, થોડું મારા ઘણું બાળક, ઓર આપણને ફાયદો થશે, હા, કારણ કે એ આપણી સાથે અત્યારે મારો સન છે ને, મારો સન, એની માટે મેં હમ રિક્વેસ્ટ એટલે મેં કીધું એને જોડવો હતો. 12 વર્ષનો. ઓકે, એમાં બરોબર. એનું એને પાર્ટિસિપેટ તો કરાઈ નાખ્યું. હમ. હા, સરસ, ખૂબ સરસ. ઓકે, કેટલી માળા કરો છો પ્રભુજી? આપણે શરૂ કરી માળા કરવાની કે અ, હું માળા નહીં કરતો ગુરુજી. નથી કરતા? ઓકે. હા, ખાલી ધ્યાન કરું છું. ઓકે. બરાબર. ઓકે, એક માળા કરવાનું શરૂ કરી દો એટલીસ્ટ. બસ. બરાબર. હા, 108 મણકાની હોય છે તે જ છે ને? હા, 108 મણકાવાળી જે માળા હોય છે ને, આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એક એક હા, મણકા ઉપર આપણે એ મંત્ર બોલવાનો. બરાબર. હા, એટલે હું ભજન કરતો હોઉં છું. ભજન કરતા હો. સરસ. ઓકે. સવારે શું છે સવારે આપનું અડધો, બેકગ્રાઉન્ડ પ્રભુજી? રિટાયર્ડ છો કે શું છો? નહીં, હું યોગમાં છું, ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં. અચ્છા. યોગની ઓકે. તાલીમ આપું છું અને સાથે યોગનું જ કાર્ય કરું છું. યોગ વર્તે. ઓ, અચ્છા, સરસ. હરે કૃષ્ણ, કીર્તિ માતાજી, દંડવત પ્રણામ. ઓકે, તો આપણે આગળ વધીએ. 9મો અધ્યાય જે છે, આપણે 5 વિભાગમાં આપણે વિભાજિત કરેલો છે. ટોટલ 34 શ્લોક છે, અને એમાંથી આપણે આજે 3 વિભાગ કમ્પ્લીટ કરશું, એટલે કે 1 થી લઈને 15 શ્લોક આજે આપણે કવર કરશું. અને બાકીના જે 2 વિભાગ છે, એટલે કે 16 થી લઈને 34 શ્લોક છે, આપણે આવતીકાલે કવર કરશું. હવે સૌથી પહેલા આપણે થોડું કનેક્ટિંગ લિંક તરીકે જોઈ લઈએ કે ભાઈ આ 9મા અધ્યાયની 8મા અધ્યાયની સાથે શું કનેક્ટિંગ લિંક છે. 8મો અધ્યાય આપણે ભગવત પ્રાપ્તિ યોગ અથવા તો અક્ષર બ્રહ્મ યોગ આપણે જોયેલો હતો. લાસ્ટ લગભગ એકાદ મહિનો 15-20 દિવસ જેવું થઈ ગયું, કારણ કે 18 દિવસ વચ્ચે બેસ્ટ લેવલ 1 નો ક્લાસ ચાલ્યો. એની પહેલા આપણે આ કમ્પ્લીટ કરેલું હતું. તો 8મા અધ્યાયમાં જ્યારે ભગવાન કહે છે, 22મા શ્લોકમાં કહે છે કે જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તો આ અધ્યાયમાં 9મા અધ્યાયમાં જેનું નામ છે આપણે રાજગુહ્ય યોગ, ટોપ મોસ્ટ સિક્રેટ, એકદમ જે કહે ને કે ગુહ્ય જ્ઞાન જે છે એ ભગવાન આપણને ભગવદ્ ગીતામાં આપે છે. અને આ અધ્યાયમાં આપણને ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ એવી રીતે 3 રીતે આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે કહી શકીએ કે એને વિભાજિત કરી શકીએ. ગુહ્ય જ્ઞાન એટલે કે ભાઈ આપણે આ શરીર નથી પણ આપણે આત્મા છીએ. પછી ગુહ્યતર એટલે કે ભાઈ આપણો અને પરમાત્મા વચ્ચેનો સંબંધ શું છે, કેવી રીતે આપણે અહીંયા જોડાયેલા છે અને કેવી રીતે આપણે અહીંયા આવીએ છીએ, એ ગુહ્યતર જ્ઞાન છે. અને અહીંયા આવ્યા પછી હવે આપણા જીવનનું લક્ષ્ય શું છે અને લક્ષ્યને કેવી રીતે પ્રાપ્ત કરવું, એ આપણે ગુહ્યતમ જ્ઞાન છે. તો આ રીતે 3 આપણને ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન એટલે કે ભાઈ ભગવદ્ ગીતામાંથી મળે છે. અને એમાં 18 અધ્યાયમાંથી આ 9મો અધ્યાય જે છે એનું આપણું નામ આપણે ટાઇટલ આપેલું છે આપણે રાજગુહ્ય યોગ, એટલે કે સૌથી સિક્રેટ અથવા સૌથી વધારે ગુહ્ય જ્ઞાન જે છે એ આપણે આ અધ્યાયમાં રહેલું છે. તો એ જે જ્ઞાન આ અધ્યાયમાં રહેલું છે એને પણ આપણે જોઈ શકીએ કે 2 ભાગમાં આપણે વિભાજિત કરી શકીએ. એક તો જેમ અહીંયા આપણે કીધું ને કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તો ભગવાન એના ભક્તોને પ્રાપ્ત થઈને શું આપણને સુવિધા આપે છે, કેવી રીતે બધું ભગવાન એના રક્ષણના હેઠળ આપણને પ્રાપ્ત થઈ શકે છે ભગવાનની ભક્તિ દ્વારા, એ ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવે છે. અને બીજા પાઠ તરીકે જો આપણે લઈએ તો જેમ અહીંયા ભગવાન કહે છે ને કે તેઓ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે. ભગવાનનું ધામ છે, વૈકુંઠ ધામમાં ભગવાન પોતે રાધા રાની સાથે વિરાજમાન છે આપણે, તેમ છતાં ભૌતિક દુનિયામાં કેવી રીતે દરેકે દરેક ચીજમાં, દરેકે દરેક કણમાં, દરેકે દરેક જીવાતમાં એમનો વાસ રહેલો છે, એમની હાજરી રહેલી છે, એમની મોજૂદગી રહેલી છે, એ ભગવાન આપણને બતાવે છે.
એટલે કે કેવી રીતે ભગવાન સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે, અને કેવી રીતે આ ભૌતિક દુનિયા અને આધ્યાત્મિક જગતમાં બધી જગ્યાએ ભગવાનનો વાસ રહેલો છે, એ પણ ભગવાન આપણને બતાવે છે. તો પહેલા પાઠમાં ભગવાન આપણને આ વિશે બતાવે છે કે કેવી રીતે પોતે સર્વત્ર વ્યાપક છે અને બધી જગ્યાએ એમની હાજરી રહેલી છે. હરે કૃષ્ણ સારિકા માતાજી. અને તેમની અંદર જ બધું સ્થિત છે, એટલે કે બધી જગ્યાએ કણ કણમાં ભગવાનનો વાસ છે આપણે, અને જગ્યાએ જગ્યાએ બધામાં ભગવાન રહેલા છે, ભગવાનની મોજૂદગી છે. એ પહેલો પાઠમાં ભગવાન આપણને બતાવે છે, અને પછી આપણને જોશું કે ભાઈ ભગવાનના જે ભક્તો આવી અનન્ય ભક્તિ અને શુદ્ધ ભક્તિમાં જે પ્રવૃત્ત થયેલા હોય છે, એને ભગવાન કેવા લાભ આપે છે. તો આગળ વધતા જોઈએ આપણે. તો આપણે પહેલા વિભાગમાં જોઈએ, એટલે કે પહેલા શ્લોકમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. ઓકે, કોણ કે છે કઈ? કોઈનું કઈક માઇક અનમ્યુટ છે? ઓકે, પ્લીઝ બધાને વિનંતી, પોતપોતાનું માઇક અનમ્યુટ કરી દેજો. કાંઈ આપણે પૂછવા કરવાનું હોય તો થોડો હેન્ડ રેઝ કરજો, કે જેથી કરીને આપણે એમને વચ્ચે અનમ્યુટ થઈને પોતે બોલી શકે, અથવા પૂછી શકે, અથવા પોતાનું કઈ મંતવ્ય જણાવવું હોય તો જણાવી શકે. તો હવે પહેલા શ્લોકમાં ભગવાન કહે છે, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. આની પહેલા તમને ખ્યાલ હોય તો ભગવાને આપણને ક્યાં અધ્યાયમાં કીધું હતું કે તું મારો ભક્ત છે, એટલા માટે આ જ્ઞાનને તું સમજી શકીશ? કોઈ કહેશે આપણને? હરે કૃષ્ણ દિનેશ પ્રભુજી. 7મા અધ્યાયમાં. ક્યાં અધ્યાયમાં? 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, બરાબર. ઓકે, અને હજી એક એની પહેલા કે છે. જી દિનેશ પ્રભુજી, શું કહેશો આપ? કઈ કહેશો? ના પ્રભુજી, હા તો અંધારું છે એટલે. ઓહ, અચ્છા. ચોથા અધ્યાયમાં પણ ભગવાન કહે છે કે તું મારો ભક્ત છે, એટલે જ આ જ્ઞાનના રહસ્યને સમજી શકીશ તમારે. તો ડેફિનેટલી જેમ આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ભગવાનના ભક્ત બનીને જો આપણે એને સમજવાની કોશિશ કરીએ, આપણે પણ પોતાની જાતને અર્જુનની જગ્યાએ મૂકીને આપણે કોશિશ કરીએ, તો જ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને સમજાય, અથવા તો આપણી અંદર આપણે ઉતારી શકીએ. પણ જો કોઈ આપણે આને ઐતિહાસિક પુસ્તક કે આપણા શાસ્ત્રના એક ભાગ તરીકે, અથવા તો એક અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચેના સંવાદ રૂપેના આપણે જો પુસ્તકને લઈએ આપણે, અને એને ગમે તેટલી વાર વાંચી જઈએ, તો પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણી અંદર ઉતરે નહીં. કારણ કે આ અધ્યાયનું નામ જ જેમ કે રાજગુહ્ય યોગ છે. તો ગુહ્ય એટલે કે સિક્રેટ. તો એવું ભગવદ્ ગીતામાં સિક્રેટ શું છે? આમ જોવા જાવ તો કેટલી બધી ભગવદ્ ગીતા માર્કેટોમાં ઉપલબ્ધ છે, અલગ અલગ પ્રકાશનોની, અલગ અલગ બધા ઓથરોની બધાની. તો ડેફિનેટલી એમાં કઈ સિક્રેટ જેવું તો રહ્યું જ નહીં. પણ ગુહ્ય અને ઈ સેન્સમાં કહેવામાં આવેલું છે કે જ્યાં સુધી આપણે ભગવાનના ભક્ત બનીને, અથવા તો આપણે પોતાની અર્જુનની સ્થિતિમાં મૂકીને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે ગ્રહણ કરવાની નો કોશિશ કરીએ, અથવા તો જેમ અર્જુને ભગવાનની શરણાગતિ લીધી, એવી રીતે ભગવાનની શરણાગતિ લીધા વગર જો આપણે આ જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ, તો આપણને જ્ઞાન ક્યારે આપણી અંદર ઉતરે બી નહીં, અને આપણે એને આચરવામાં તો વાત જ ઘણી આપણે દૂર રહી તમારે. તો ડેફિનેટલી આ જ્ઞાન જો આપણે આધ્યાત્મિક જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, ભગવાનના મુખેથી નીકળેલું જ્ઞાન છે, વિશુદ્ધ જ્ઞાન છે, પવિત્ર જ્ઞાન છે, એ જ્ઞાનને જો આપણે પ્રાપ્ત કરવું હોય, તો સૌથી પહેલી અને ફોરમોસ્ટ કન્ડિશન જો આપણે હોય ને, તો એ છે કે ભાઈ ભગવાનની શરણાગતિ લઈને આપણે ભગવાનના ભક્ત બનીને આપણે એ સ્વીકારવાની કોશિશ કરીએ, તો જ આ જ્ઞાન આપણી અંદર ઉતરે. હા, જરૂરી છે, આપણે અત્યારે નથી કે બધા આપણે અનન્ય ભક્તિ લેવલ સુધી પહોંચી ગયા છું, પણ એટલીસ્ટ આપણે શરણાગતિ તો લઈ શકીએ છીએ, ભગવાનને શરણે તો જઈ શકીએ છીએ, અને શરણાગતિ લઈને આપણે ભગવાનની અનન્ય ભક્તિ પ્રત્યે આપણે આગળ ને આગળ પ્રગતિ માટે તો આપણે પ્રયાસ કરી શકીએ છીએ. જો એ કરશું ને, તો જ આ ભગવાન છે ને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણામાં અંદર આસ્તે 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 કરીને ઉતરશે. આપણે જેમ કહીએ ને કે પાથીએ પાથીએ તેલ રેડાય, અથવા તો ઉતાવળે આંબા ન પાકે. તો જેમ જેમ આપણે આને સમજવાની કોશિશ કરશું, શરણાગતિ લેશું અને ભક્તિમાં આગળ વધશું, તો જ આ જ્ઞાનને આપણે અંદર ઉતારી શકશું. અને બીજું એક આપણે મહત્વનું લક્ષણ જે મેં ભગવાન બતાવે છે ને, કે તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. અત્યારે કલયુગમાં જોઈએ છે કે ભાઈ આપણો મોટામાં મોટો દોષ શું છે? આપણે ઈર્ષા, અને બીજું આપણે કહી શકીએ કે દંભ. દેખાડો બહુ કરવાનો છે આપણે, અને એકબીજાની આપણને ઈર્ષા થાય છે. આમ જોવા જઈએ તો બંને એકબીજાની સાથે રિલેટેડ છે. કોઈક દંભ કરતો હોય, દેખાડો કરતો હોય, એને જોઈને આપણને ઈર્ષા જાગે, અથવા તો આપણે ક્યારેક કોઈક એવો દંભ કર્યો હોય આપણું જોઈને સામેવાળાને પાછી ઈર્ષા જાગે. એટલે કે ઈર્ષા જે છે, આપણે કહી શકીએ કે કળિયુગનો આપણે મોટામાં મોટો દોષ છે.
અને એમાં આપણે કહી શકીએ કે આપણું જીવન જે છે ઘણું બધું આપણે ખોટી રીતે વ્યર્થ રીતે આપણે કાઢીએ છીએ કે ભાઈ સામેવાળા આજે આપણી પાસે ગાડી હોય, આપણે પણ કામમાં આવતી હોય, આપણા માટે પર્યાપ્ત હોય, બધું બરાબર હોય, પણ આપણી પાડોશીનો વાળો જો કોઈ બીજી મોટી ગાડી લે અથવા બીજી ગાડી લે, તરત આપણને ઈર્ષા થાય કે વિચાર આપણે પણ લેવાની, આપણે પણ બીજી વસાવવાની. એટલે કે આપણે કહીએ ને કે કલયુગમાં માણસ પોતાના દુઃખે જેટલો દુઃખી નથી, એના કરતા વધારે જે છે બીજાના અથવા તો બાજુવાળાના સુખેથી પોતે દુઃખી થાય છે. જીવેશ્વર પ્રભુજી શું કીધું? પ્રભુજી ચેન્ટિંગ રાઉન્ડ્સ બાકી છે, એ પૂરા કરવા લઈ થાવ છું. માનસી માતાજી વિલ સર્વ એઝ ફર્સ્ટ. ઓકે, કાંઈ વાંધો નહીં જીવેશ્વર પ્રભુજી, ધન્યવાદ જીવેશ્વર પ્રભુજી. એટલે એ જ આપણે કહીએ ને કે ભાઈ કલયુગમાં આપણો જે ઈર્ષા જે છે મોટામાં મોટો દોષ છે. આપણા દુઃખે જેટલા આપણા દુઃખી નથી એના કરતા વધારે આપણે બાજુવાળાનું અથવા તો પાડોશીનું અથવા તો બીજા કોઈનું પણ આપણે સુખ જોઈને આપણે વધારે દુઃખી થઈએ છીએ, કારણ કે એનું સુખ જોઈને આપણના મનમાં કંઈક ને કંઈક ઈર્ષા જાગે છે. કહી શકીએ કે નાની ઈર્ષા, મોટી ઈચ્છા, ઓછા વત્તે હિંસા કે કંઈક ને કંઈક એવી ઈર્ષા જાગે છે અને આપણે એને પ્રાપ્ત કરવા માટે પાછા મથીએ છીએ. અને ઓર આપણે કહી શકીએ કે આપણે પગ ઉપર આપણે કુલાડી મારીએ છીએ. તો આ પણ એક બીજી એક કન્ડિશન જે છે કે ભાઈ આપણા મનમાંથી આપણે ઈર્ષા ભાવ છે ને સદંતર રીતે આપણે નાબૂદ કરવો જોઈએ. તો જ આપણે છે ને આ ભગવાન વિશેનું જ્ઞાન છે ને આપણે સમજી શકીએ. કારણ કે એક રીતે જોવા જઈએ આપણે તો ભગવાન પાસે તો બધો ઐશ્વર્ય છે. ભગવાન તો ષડ ઐશ્વર્ય પૂર્ણ યુક્ત છે તમારે. એટલે કે ભગવાન પાસે બધો ઐશ્વર્ય છે છતાં ભગવાન પણ કોઈની ઈર્ષા નથી કરતા, અથવા તો ભગવાનને કોઈના તરફથી કઈ મતલબ પણ હોતો નથી, સ્વાર્થ પણ હોતો નથી. આપણે ભગવાન પાસે ક્યાં ઐશ્વર્ય છે? કોણ કહેશે આપણને? સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. ખૂબ સરસ અક્ષય પ્રભુજી. એટલે કે ભગવાન પાસે બધો ઐશ્વર્ય હોવા છતાં ભગવાન પણ કોઈની ઈર્ષા નથી. અને ભગવાન આપણે કહી શકીએ ને કે આ 2 થી 3 જે ગુણ છે ને બહુ મોટા ગુણ છે. કોઈની ઈર્ષા ન કરવી, કોઈનામાં સ્વાર્થ ભાવના અથવા તો આપણે કહીએ ને કે ભાઈ નિષ્કામ ભાવે કર્મ કરવા, અને ત્રીજું આપણે કહી શકીએ કે દયાળુ. ભગવાન બહુ જ દયાળુ છે. આપણે આ જ અધ્યાયમાં જાણશું કે જે પાપીમાં પાપી માણસ હોય તમારે, એ પણ જ્યારે પોતાની લાઈફમાં યુટર્ન લે છે તો ભગવાન કહે છે કે એને સાધુ માનવો જોઈએ. આટલા દયાળુ છે ભગવાન. અને ભગવાન આપણે જ્યારે અવતરિત અને પ્રગટ થાય છે ત્યારે પણ આપણે જાણીએ છીએ કે બધા અસુરોનો પણ વધ કરે છે, પણ એ અસુરોની પણ સદગતિ થાય છે. એટલા દયાળુ ભગવાન છે આપણે. તો આ જે ભગવાનના ગુણો છે એ ગુણો પણ જો આપણે એના તરફથી આપણે શીખીએ તો બી આપણું ઘણું ખરું આપણે જીવનમાં આપણને જ અનન્ય ભક્તિ તરફ વધવામાં આગળ વધવામાં બહુ સારી એવી પ્રગતિ થઈ શકે. એટલા માટે ભગવાન કહે છે તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. શેનું સાક્ષાત્કાર? તો કે ભાઈ આત્મ સાક્ષાત્કાર. અને એ જાણી ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. આપણે જાણીએ છીએ કે આ ભૌતિક દુનિયામાં આપણને 3 પ્રકારની મેઇન વ્યાધિ હોય છે. કોણ કહેશે કઈ 3 પ્રકારની વ્યાધિ હોય છે આપણને? એક નામ તો એમાં જ આવી જાય છે. અતિદૈવિક શું કહેશો કીર્તિ માતાજી? બોલો. દૈહિક દૈવિક ને ભૌતિક વ્યાધિ છે. ઓકે, બરાબર. અથવા તો જો સીધા સાદા સરળમાં કહીએ આપણે તો આદિ વ્યાધિ ને ઉપાધિ. અને આ 3 આપણે કહીએ ને કે આપણા પ્રોબ્લેમના કારણ શું છે? આપણે એક તો કે ભાઈ આપણને કંઈક ને કંઈક શારીરિક તકલીફ હોય તમારે, એક આપણને કોઈ બહારવાળા લોકો આપણને કોઈ તકલીફ આપે, અને ત્રીજું છે આપણને કુદરતી આપણને કોઈ આફત અથવા તકલીફ આવે. તો આ પછી આપણી આદિ વ્યાધિ અને ઉપાધિ છે. અને આ વ્યાધિ અને ઉપાધિ જે છે એ જ આપણે કહી શકીએ કે બધા આપણા કલેશોનું કારણ છે. અને આની પાછળનું મેઇન કારણ શું છે પાછું? તો કે ભાઈ જ્યાં સુધી આપણે આ દેહાત્મ ભાવ નથી છોડતા ત્યાં સુધી આ આદિ વ્યાધિ અને ઉપાધિ આપણને રહેવાની જ છે. જ્યારે આપણે એ આદિ વ્યાધિ અને ઉપાધિમાંથી પરે થવું હોય, એટલે કે ભાઈ આપણે આ દેહાત્મ ભાવ છોડીએ તો જ આપણને કહી શકીએ કે ભાઈ બધા કલેશોમાંથી આપણને મુક્ત થઈ શકે. તો એ જ તો અહીંયા ભગવાન આપણને બતાવે છે કે ભાઈ સાક્ષાત્કાર વિશે જણાવીશ. એટલે કે જ્યારે આપણી અંદર રહેલા આત્માનો જો આપણે સાક્ષાત્કાર કરી લઈએ તો પછી આપણને આ ભૌતિક અસ્તિત્વના જેટલા બી કલેશો છે, આદિ વ્યાધિ અને ઉપાધિ, બધું આપણને નાબૂદ થઈ જશે. એ છે કે નથી એ આપણને લાગશે જ નહીં તમારે, કારણ કે આપણે જાણી ગયા છે, સર્વોપરી જ્ઞાન મેળવી લીધેલું છે કે ભાઈ આપણે આ શરીર નથી પણ આપણે આત્મા છીએ, દિવ્ય આત્મા છે, અને દિવ્ય આત્મા પણ આપણે ભગવાનના અંશ તરીકે છીએ. આટલું આપણે આ જ્ઞાન મેળવી લઈશું. હરે કૃષ્ણ કીર્તિમાન પ્રભુજી.
દંડવત પ્રણામ. હરે કૃષ્ણ જ્યોતિ પ્રભુજી, માતાજી. પ્રણામ. તો આ જ્યારે જ્ઞાન મેળવી લેશું ત્યારે પછી આપણને કોઈ જાતના કોઈ કલેશ આપણને રહેશે જ નહીં. એટલે કે આપણે આત્મ સાક્ષાત્કાર કરવા પ્રત્યે આપણે આગળ વધવાના પ્રયાસો કરવાના છે. હવે પછી ભગવાન આપણને બીજા શ્લોકમાં બતાવે છે કે આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે. શું કામે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને બધા વિદ્યાઓનો રાજા કહેવામાં આવેલો છે? કોઈ કહેશે આનું કારણ? હરે કૃષ્ણ. અનેક શાસ્ત્રો સમજ્યા પછી પણ સંતોષ ન થયો એટલે આ શાસ્ત્ર સમજ્યા પછી જ્ઞાન મળ્યું. સૌથી પહેલો તો વિદ્યાનો રાજા એટલા માટે કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી નીકળેલું છે. આપણે જોઈએ કે સર્વોચ્ચ વ્યક્તિ કોણ? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એ તો આપણે એટલી જ સમજણ કેળવી લીધેલી છે લેવલ 1 ને બધું આપણે કરીને. અને એના મુખેથી નીકળેલું છે તો પછી સર્વોચ્ચ જોઈને વિદ્યાનો રાજા જોઈને ભગવાનજી જ્ઞાન આપે બધા વિદ્યાનો અથવા બધા જ્ઞાનનો રાજા જોઈ તમારે રાજાના મુખેથી નીકળેલા વચન ઈ જ આપણે કહીએ ને કે સર્વોપરી હોય. એટલા માટે આપણે કહી શકીએ કે સૌથી પહેલા તો ઈ કેરેક્ટરિસ્ટિક છે કે ભગવાનના મુખેથી નીકળેલું છે. એટલા માટે આ બધા જ્ઞાનને આપણે વિદ્યાઓનો રાજા કહીએ છીએ. અને બીજી સમજણના હિસાબે જો આપણે જોઈએ તો જેટલું પણ જ્ઞાન છે ને આપણે બધું જ્ઞાન છે ને ભગવદ્ ગીતામાં સમાયેલું છે. આપણે આજે આપણે કહીએ કે ભૌગોલિક જ્ઞાન કયો કે ભાઈ વૈજ્ઞાનિક જ્ઞાન કયો કે ભાઈ આપણે આર્થિક જ્ઞાન કયો કે ભાઈ જે કાંઈ પણ જ્ઞાન કયો તમારે તમે કહેશો કેવી રીતે? જેમ કે આપણે ભૌગોલિક જ્ઞાન તરીકે આપણે જોઈએ તો આપણે જેમ કે 14 લોક જે છે 14 લોક જેમ આપણે 8મા અધ્યાયમાં ભગવાન આપણને બતાવે છે કે આ 14 લોક જે છે ને દુઃખોના સ્થાન રહેલા છે. આ 14 લોકને બધાનું જ્ઞાન આપણને ક્યાંથી મળ્યું? આજે આપણે ભૂગોળ ભણતા હોઈએ તો ભૂગોળમાં પણ આપણને ખાલી પૃથ્વી વિશેનું જ્ઞાન મળે છે. 14 લોકનું જ્ઞાન આપણને નથી મળતું. એ પણ આવી ગયું એમાં તમારે. તમે કહેશો શારીરિક જ્ઞાન ક્યાંથી આવ્યું? ભગવાન આપણને 17મા અધ્યાયમાં સમજાવે છે કે ભાઈ આપણે ખાવાની હેબિટ કેવી હોવી જોઈએ, ચાલવાની હેબિટ, સુવાની હેબિટ એ બધી કેવી હોવી જોઈએ, બધું આપણને બતાવે છે કે નહીં. 6ઠા અધ્યાયમાં પણ બતાવે છે આ બધી ચીજ કે બધું પ્રમાણસર આપણે કરવું જોઈએ. પછી આપણે કહીએ કે ભાઈ વૈજ્ઞાનિક જ્ઞાન, તો વૈજ્ઞાનિક જ્ઞાન પણ ભગવાન આપણને 15મા અધ્યાયમાં બતાવે છે કે ભગવાનની મોજૂદગી આપણા ક્યાં ક્યાં શરીરમાં રહેલી છે કે જેનાથી આપણી પાચન ક્રિયા ચાલે છે, આપણું હૃદય ચાલે છે, આપણું કહે ને કે બુદ્ધિ ચાલે છે. સાથે આ બધા જે ભૂમંડળ છે બધા ગ્રહો કેવી રીતે પોતે એની ગતિમાં રહેલા છે એ પણ ભગવાન આપણને બતાવે છે. આ બધું જ્ઞાન તો એમાં આવેલું જ છે. એવું કોઈ જ્ઞાન નથી કે જે ભગવદ્ ગીતામાંથી આપણને ન મળી શકે. અને આ આપણને જ્યારે 13મા અધ્યાયમાં ભગવાન કહે છે ને કે ભાઈ 8માથી લઈને 12મા શ્લોકમાં કે આ જ બધું જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે. તો ઈ સેન્સમાં પણ આપણે લઈ શકીએ કે ભગવાન જે પોતાના મુખેથી આપણને કહે છે કે આ જ જ્ઞાન છે તો એ તો કેવળ ભગવદ્ ગીતામાં જ આવેલું છે. અને ઈ જે ભગવાન જ્ઞાન બતાવે છે પછી આપણે કંઈક પાઠ્યપુસ્તકમાં આપણી ભણવાની ચોપડીઓમાં જોવા જઈએ છીએ ત્યાં આપણને ક્યાંય નથી દેખાતું. તમે જોઈ લેજો 13મા અધ્યાયમાં 8 થી લઈને 12મા શ્લોકમાં જે ભગવાન આપણને ચીજ બતાવે છે એમાંનો કોઈ સબ્જેક્ટ આપણને કોઈ પીએચડી ડિગ્રી સુધીમાં આપણને ભણાવવામાં આવે છે તો કે ભણાવવામાં આવતો જ નથી આપણને. તો એ રીતે પણ આપણે કહી શકીએ કે બધા વિદ્યાઓનો રાજા છે. અને ભગવાન હવે આગળ કહે છે કે જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. તો સૌથી મોટું રહસ્ય શું છે કે ભાઈ આપણે કોણ છીએ ને ક્યાંથી આવ્યા છે ને ક્યાં જવાનું છે એ રહસ્ય આપણને કોઈ પાઠ્યપુસ્તકમાં સમજાવવામાં આવે છે? કોઈ આપણને કે ને ગમે તેટલી મોટી ડિગ્રી લઈએ આ રહસ્ય તો આપણને મળતા જ નથી. જે આપણે સ્ટાર્ટિંગમાં ડિસ્કસ કર્યું ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, આ એકદમ રહસ્યમય જ્ઞાન છે. અને એ પણ આપણને ભગવદ્ ગીતામાંથી જ મળે છે. એટલા જ માટે ભગવાન કહે છે કે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. હવે આગળ ભગવાન આપણને કહે છે તે વિશુદ્ધતમ જ્ઞાન છે. વિશુદ્ધતમ શું કામે? આપણે જો કોઈ પણ દવા લઈએ તમારે આપણે જ્યારે કોઈ બીમાર પડીએ આપણે કોઈ દવા લઈએ ત્યારે દરેક દવાની છે ને સાઈડ ઇફેક્ટ હોય. ઇવન ડોક્ટર લોકો પોતે કહેતા હોય છે તમારે હું તમને દવા તો આપું છું પણ આટલા ડોઝમાં તમારે લેવાની છે, વધારે ડોઝ નથી લેવાનો, બહુ ઉતાવળ નથી કરવાની દવા લેવામાં, નહીં તો એની સાઈડ ઇફેક્ટ થશે. અને ઘણીવાર જે ડોઝ કીધો એની પણ સાઈડ ઇફેક્ટ થાય આપણને. એટલે કે બધા દવાઓની કંઈક ને કંઈક કોઈ જગ્યાએ આપણને સાઈડ ઇફેક્ટ હોય. ઇવન આપણને કહે ને કે ભાવતી ચીજ પણ જો આપણે વધારે ખાઈ લઈએ તો એ પણ ક્યારેક આપણને નુકસાન થાય. એટલે કે જો દવા પણ આપણને નુકસાન કરતી હોય, ભાવતી ચીજ પણ આપણને નુકસાન કરતી હોય તો જે ન ગમતી હોય ને ન ભાવતી હોય એ ચીજ તો નુકસાન કરવાની જ છે.
પણ આ જે જ્ઞાન જે છે એટલું પ્યોર અને એટલું વિશુદ્ધતમ છે કે આની કોઈ સાઈડ ઇફેક્ટ જ નથી તમારે. આનાથી તમને ફાયદો ફાયદો ને ફાયદો જ થવાનો છે. તમારા જીવનમાં પ્રગતિ ને પ્રગતિ ને પ્રગતિ જ થવાની છે. કોઈ રીતે આ જ્ઞાન તમને નુકસાન નહીં કરે. આનો ઓવરડોઝ તો છે જ નહીં તમારે. જેટલો ડોઝ લેશો એ ડોઝ તમારે ઓછા જ પડશે તમારે. આપણે જેટલી વાર આજે ભગવદ્ ગીતાને રિપીટ કરશું કંઈક ને કંઈક એમાંથી આપણે નવું જ જ્ઞાન મળશે આપણે. એટલા માટે આ જ્ઞાન જે છે વિશુદ્ધતમ જ્ઞાન છે. ન એમાં કોઈ ઇમ્પ્યોરિટી છે, ન એનો કોઈ ઓવરડોઝ છે, કે ન કોઈ એની સાઈડ ઇફેક્ટ છે. બધી રીતે આપણને ફાયદો જ છે. અને હજી ભગવાન આપણને કહે છે તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તો આ જ અધ્યાયમાં ભગવાન આપણને જે જ્ઞાન આપશે એના દ્વારા આપણે પણ આત્મ સાક્ષાત્કાર પ્રત્યે આપણે આગળ વધી શકશું અને ઈ લેવલ સુધી પણ આપણે પોતાની જાતને પહોંચાડી શકીએ છીએ. સાથે ભગવાન કહે છે તેથી તે ધર્મની પૂર્ણતા છે. ધર્મની પૂર્ણતા એટલે કે શું? આપણે જો સનાતન ધર્મની સીધી સાદી સરળ ભાષામાં વ્યાખ્યા લઈએ તો એ છે કે ભાઈ આપણે ભગવાનના દાસ છીએ અને ભગવાનની સેવા કરવી છે. અને આ ચીજ જ્યારે આપણે સમજી જઈએ ત્યારે આપણે ઓટોમેટિકલી એ જ્ઞાન પ્રાપ્ત કરેલું જોઈએ કે ભાઈ ભગવાનના દાસ તરીકે, ભગવાનના અંશ તરીકે હું પણ એક આત્મા છું. તો આ જ ધર્મની પૂર્ણતા છે. આપણે ધર્મની પૂર્ણતા એવું નથી કે ભાઈ બાકી બધા જે અલગ અલગ ધર્મો ને બધામાં હોય એ પ્રમાણે આપણે એના માર્ગોને પ્રમાણે ચાલીએ અને એમાં આપણે જઈને એને પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ. પણ જે બેઝિક કન્ડિશન જે છે જો એ નો આપણે ફૂલફિલ કરેલી હોય તો ગમે તેટલું આપણે બાકી બધા ધાર્મિક આપણે પાલન કરીએ એ આપણો ઉદ્દેશ સારતો નથી આપણે. એટલા માટે જ ભગવાન કહે છે કે આત્મ સાક્ષાત્કાર કરવો એ જ આપણી ધર્મની પૂર્ણતા છે. હજી ભગવાન આપણને આગળ બતાવે છે કે તે અવિનાશી છે. ડેફિનેટલી ચોથા અધ્યાયમાં જેમ આપણે જાણ્યું કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે કેટલા વર્ષો જૂનું છે. ભગવાને શું કીધું કે સૌથી પહેલા મેં વિવસ્વાનને આપ્યું, વિવસ્વાને મનુએ આપ્યું, મનુને ઈશ્વાકુને આપ્યું. ત્યારના સંદર્ભમાં આપણે જાણી શકીએ છીએ કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લગભગ કેટલા વર્ષો જૂનું છે? આપણે કોણ કહેશે આપણને? 12 કરોડ 12 કરોડ. અને આ ધરતી ઉપર કેટલા વર્ષો પહેલા આવ્યું? 20 લાખ 20 લાખ વર્ષો. અને સાથે સાથે ભગવાન એ પણ કહે છે કે ભાઈ એમાં કંઈક ઓરિજિનાલિટી અથવા તો એમાં એ જે ગુરુ શિષ્ય પરંપરામાં જે જ્ઞાન મેળવવું જોઈએ એ ન મેળવાનું એટલે કે ભાઈ એની ઓરિજિનાલિટી એટલે યથાર્થતા લુપ્ત થઈ ગઈ. એટલા માટે ભગવાન કહે છે કે આ અવિનાશી જ્ઞાન હું તને ફરીથી આપું છું. તો એ જ ભગવાન અહીંયા પણ આપણને કહે છે કે આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ ક્યારેય ખતમ નથી થવાનું, ક્યારેય અટકવાનું નથી. એ જેમ કહે ને કે કાળ જેમ શાશ્વત છે એમાં જેમ આધ્યાત્મિક જ્ઞાન જે છે અને આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ પણ હંમેશા ચાલતું જ રહેવાનું છે આપણે. અને સાથે સાથે આપણે એ પણ કહીએ કે આ જે ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે આજ સુધી કોઈ એમ કહી શક્યા છે કે ભાઈ 700 શ્લોકમાંથી 5 શ્લોક વધારે લાગે છે અથવા તો આ 2 શ્લોક આમાં ઉમેરવા જોઈએ, અહીંયા ગ્રામેટિકલ મિસ્ટેક છે, અહીંયા પંક્ચ્યુએશન મિસ્ટેક છે, અહીંયા સ્પેલિંગ મિસ્ટેક છે, આવું કોઈ કહી શક્યું છે આપણને? સંપૂર્ણ જ્ઞાન છે આપણે, કારણ કે પૂર્ણમાંથી નીકળેલું જ્ઞાન છે. તો પૂર્ણમાંથી જે કાંઈ પણ નીકળે એ પણ પૂર્ણ હોય તમારે, અને એ પણ અવિનાશી બી છે. એ પછી ભગવાન આપણને લાસ્ટમાં કહે છે કે ભાઈ આચરવામાં સુખ જ છે. હવે આટલું બધું ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે, આટલું બધું જ્ઞાનનું મહત્વ છે, આ બધું જાણીને આપણા મનમાં એક પ્રશ્ન થાય કે આ જ્ઞાન તો પછી કેટલું આકરું હશે, અને આપણી અંદર ઉતારવું કેટલું કઠિન હશે આપણે? તો ડેફિનેટલી જરાય નથી. ભગવાન પોતે કહે છે કે ભાઈને આચરણ કરવામાં સુખદ છે અને સહેલું પણ છે. આપણે જેમ જેમ એનું આચરણ કરશું ને ભગવદ્ ગીતાના જ્ઞાનના આપણે પોતાના જીવનમાં ઉતારશું ને, આપણા લાઈફની મેન્યુઅલ છે ભગવદ્ ગીતા, એને જીવવાની છે. ભગવદ્ ગીતાને છે ને આપણે જીવવાની છે, નહીં કે ભગવદ્ ગીતાને ખાલી આપણે બુદ્ધિમાં ઉતારવાની, વાંચવાની અથવા તો એને આપણે યાદ કરવાની. શ્લોક કંઠસ્થ નહીં કરીએ ચાલશે. આપણે કે 700 શ્લોકમાંથી માની લો આપણે એને 0 એ ગુણીએ તો રિઝલ્ટ શું આવે? 0. એટલે કે જો 700 શ્લોકમાંથી આપણે એક શ્લોકને પણ આપણી જીવનમાં નહીં ઉતાર્યો હશે તો આપણને કોઈ રીતે ફાયદો નહીં થાય. પણ જો આપણે 7 શ્લોકને પણ જો આપણે મલ્ટીપ્લાય બાય 100 કરશું ને તો 700 આવી જશે. તો એવા 7 શ્લોકને પણ આપણે જીવનમાં ઉતારી લેશું ને આપણો બેડો પાર થઈ જશે. અને ભગવદ્ ગીતામાં તો કહેવાય છે ને કે તમારા જીવનમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પણ ભગવદ્ ગીતા ઉપાડો અને કોઈ પણ પાનું ખોલો અને એ પાનામાં જે શ્લોક હોય એના ઉપર હાથ મૂકો, એમાંથી તમને તમારું સોલ્યુશન મળી જશે. એટલું સરસ ઇઝી રીતે આપણે આ જ્ઞાનને આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ અથવા તો આચરણમાં મૂકી શકીએ છીએ.
હવે આગળ વધતા હજી જોઈએ તો અહીંયા ભગવાન હવે આપણને આ બધું જે જ્ઞાનની મહત્તા છે એ કીધા પહેલા આપણને એક ડિસ્ક્લેમર આપે છે. શું કહે છે કે ભાઈ હું જો હજી આગળ વધું ને એની પહેલા તને કહી દઉં છું, વોર્નિંગ આપી દઉં છું કે હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. ભગવાનમાં શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસ ધરાવવું અને ભગવાન વિશેનું જે જ્ઞાન છે એમાં પણ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા ધરાવવી, એ ભાવથી આપણે શરણાગતિ લેવાની અને એમાં જો આપણે આગળ વધીએ તો જ આ જ્ઞાનને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલા જ માટે અહીંયા ભગવાન આપણને બતાવે છે કે જો આપણે ભગવાનની ભક્તિમાં પરોવાશું નહીં તો આપણને આ જ્ઞાનમાં આગળ વધવામાં આપણને બહુ જ કઠિનાઈ થશે અથવા તો આપણા માટે ઇમ્પોસિબલ જેવું થઈ જશે. એટલા માટે કહે છે કે એ લોકોની ગતિ શું થશે, જે લોકો હજી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત નથી થયેલા, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ તથા મૃત્યુના માર્ગ પર પાછા આવશે. એ લોકોને ખબર જ નથી કે શું કરવાનું છે, પોતાનું લક્ષ્ય શું છે, લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કેવી રીતે આગળ વધવાનું છે, કોઈ ચીજનું એને જ્ઞાન નથી. એના ફળ સ્વરૂપ શું થાય છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિનું જે ચક્કર છે તમારે, એમાં ને એમાં જ એ લોકો ફસાયેલા રહે છે. કદાચ કંઈક એવા પુણ્ય કર્મ કર્યા હશે કે જ્યાં મનુષ્ય જીવન મળી ગયું, પણ એ મનુષ્ય જીવનમાં પણ એને સાર્થકતા રીતે એ લોકો વાપરી નથી શકતા, તો ફરીથી પાછું કોઈ ગેરંટી નથી કે એને મનુષ્ય જીવન મળશે. ક્યાં યોનિમાં એને જન્મ લેવો પડશે અથવા તો કેવા પ્રકારની યોનિમાંથી એને પસાર થવું પડશે, એની કોઈ આપણને ગેરંટી નથી. તો એ જ ભગવાન કહે છે કે જે લોકો મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને જો ભગવાનની ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે તો એનો પોતાનો ઉદ્ધાર પ્રત્યે પોતે આગળ વધી શકે છે, અથવા તો ફરીને ફરી તેને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવવું જ પડશે. હવે પછી આપણે પહેલા પાઠ તરીકે આ કમ્પ્લીટ કર્યું. હવે બીજા પાઠ તરીકે ચોથાથી લઈને 10મા શ્લોક જોઈએ આપણે. તો એમાં જેમ આપણે કહીએ ને કે ભગવાને કીધું ને કે હું અંદર પણ છું, બહાર છું, બધી ચીજમાં મારી મોજૂદગી છે, બધી ચીજમાં હું વ્યાપક છું, બધી જગ્યાએ સર્વત્ર છવાયેલું છે. આ બધી ચીજો ભગવાન આપણને બતાવશે. અને થોડી ઘણી આ ચીજ સમજવા માટે આ બધા શ્લોકો થોડાક આપણને વિરોધાભાસ લાગે, અને વિરોધાભાસ એપરન્ટલી આપણને લાગે એટલા માટે જેને અચિંત્ય ભેદાભેદ તરીકે આપણે વર્ણવીએ છીએ. કે ભગવાને કીધું કે હું અંદર પણ છું અને પાછા ભગવાન કહે છે હું બહાર પણ છું. ભગવાન કહે છે હું એમાં છું પણ અને નથી પણ. આવું બધું આપણને લાગે છે. એટલે કે અચિંત્ય ભેદાભેદનો મતલબ શું, તો કે ભાઈ ભેદ એટલે કે ભાઈ ડિફરન્સ, અને અભેદ એટલે કે ડિફરન્સ ન હોવો. એટલે કે ભાઈ ભેદ એટલે કે ડિફરન્સ છે પણ અને ડિફરન્સ નથી પણ. આવી રીતે જ્યારે આપણે વિચારશું તો એ ડેફિનેટલી પહેલા તો આપણા ચિંતનમાં જ નહીં આવે. આનો એક નાનકડો આપણે દાખલો લઈએ કે ભાઈ માની લો ભગવાન કહે છે કે ભાઈ પાણીનો સ્વાદ છું. હવે પાણીનો સ્વાદ આપણને દેખાવા જવાનો છે કે, તો કે ભાઈ નથી દેખાવાનો, પણ પ્રાણીનો સ્વાદ તો રહેલો છે જ ને. કોઈ પાણીમાં સ્વાદ નાખવા ગયું છે, આપણે નથી નાખવા ગયું, પણ પાણીનો સ્વાદ રહેલો છે અને આપણે પાણી પીએ પણ છીએ. આપણે સ્વાદ વગર આપણે પાણી બી ન પીએ તમારે. તો આ બધું શું છે, જેમાં સ્વાદ તરીકે ભગવાનની એમાં હાજરી છે પણ દેખાતી નથી આપણને. એટલા માટે આપણે કહીએ કે ના ભાઈ પાણીમાં સ્વાદ તો આપણને નોર્મલ દેખાતો નથી. કેવી રીતે આપણે કહી શકીએ? તો આવા બધા અચિંત્ય ભેદાભેદ તરીકે બધા વર્ણનો થયેલા છે, જેને પણ આપણે સમજવાની કોશિશ કરશું. હવે પછી ચોથા શ્લોકમાં જ આપણને કહે છે, પર્ટિક્યુલરલી ચોથા, 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં આપણને થોડા વિરોધાભાસ લાગશે ને આપણે અચિંત્ય ભેદાભેદની સાથે આપણે જોડાયેલા છે. તો આ સંપૂર્ણ જગત મારા વડે એટલે કે ભગવાન વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. આપણે આખા જગતમાં ક્યાંય આપણને ભગવાન શ્રી કૃષ્ણ દેખાય છે? નથી દેખાતા ને. એટલે કે ભાઈ ભગવાનના અવ્યક્ત રૂપમાં છે. પણ બધી જગ્યાએ ભગવાનની હાજરી કેવી રીતે? તો કે સૌથી પહેલા ભગવાને આપણને 7મા અધ્યાયમાં કહી દીધું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ ભગવાનની શક્તિ છે. એમના દ્વારા જે બધું સર્જન થયેલું છે. ભગવાન દેખાતા નથી પણ એની જે શક્તિ દ્વારા જે બધું સર્જન થયેલું છે એ તો આપણી સામે જ છે ને. અને એમાં પણ ભગવાનનો વાસ રહેલો છે. ભગવાને શું કીધું? ધરતીની સુગંધ છું. તો ડેફિનેટલી ભગવાનની હાજરી થઈ જ ગઈ એમાં તમારે, પણ આપણને દેખાતા નથી. એક તો એની શક્તિ દ્વારા સર્જન થયેલું છે, અને બીજું એ શક્તિના રૂપમાં પણ પાછા ભગવાન અંદર રહેલા છે તમારે. એટલા માટે ભગવાન કહે છે કે એનું સર્જન પણ ભગવાન વડે થયેલું છે, અને અવ્યક્ત રૂપમાં ભગવાન પણ એના ભક્તોએ હાજરી પણ રહેલા છે. આપણે જેમ કે મહાવિષ્ણુના વિસ્તાર તરીકે પણ જાણીએ છીએ આપણે કે પહેલા કારણોદક્ષાય વિષ્ણુ તરીકે બ્રહ્માંડનું સર્જન થાય છે. પછી બ્રહ્માંડનું સર્જન થયા પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન એમાં પ્રવેશે છે તમારે. અને પછી જીવાત્મા બધા સર્જિત થાય છે બ્રહ્માજીનું સર્જન થયા પછી. અને જીવાત્મા પણ ભગવાન, એમાં પણ ભગવાન કારણ શિરોદક્ષાય વિષ્ણુ તરીકે ભગવાન એમાં પ્રવેશે છે. એટલે કે આત્મા અને પરમાત્માનો બંનેનો વાસ સાથે રહેલો હોય છે. તો આ બધા જ જીવાત્માનું જે સર્જન થયેલું થયું એ પણ ક્યાંથી થયું? તો કે ભગવાનમાંથી જ બધું સર્જન થયું ને.
અને સર્જન થયા પાછા એમાંથી પણ પાછા ભગવાન પોતે અંદર પણ બિરાઈ જાય તમારે. શિરોદશા વિષ્ણુ તરીકે આપણી અંદર પરમાત્મા તરીકે રહેલા છે. એટલે કે આ બધું જગત જે છે ભગવાન દ્વારા સર્જાયેલું છે અને કણ કણમાં ભગવાન અવ્યક્ત રૂપમાં પોતે વ્યાપક છે અથવા તો એની હાજરી એમાં રહેલી છે. હવે પછી ભગવાન કહે છે કે સમસ્ત જીવ મારામાં છે. આ બધું ચીજ ભગવાનના આધારે જ રહેલું છે અને ભગવાન દ્વારા જ રહેલું છે અને ભગવાનમાં જ રહેલું છે આપણે. અને પણ હું એમનામાં નથી. પણ હવે કેવી રીતે ભગવાન એમના નથી? તો કે ભગવાન એના પોતાના શરીરધારી રૂપમાં પોતાના ધામમાં વૈકુંઠ ધામમાં બેઠેલા છે. આને સમજવા માટે આપણે બીજો દાખલો એક્ઝામ્પલ લઈ શકીએ. માની લો બહુ મોટી કંપની હોય તમારે, એનો સીઈઓ હોય તમારે, એ શું હોય એના હેડક્વાર્ટરમાં બેઠેલો હોય તમારે, એની જે ચીફ હેડ ઓફિસ હોય ત્યાં. અને માની લો અલગ અલગ ખાલી કે ને કે શહેરોમાં નહીં, ગામડાઓમાં નહીં, પણ અલગ અલગ દેશોમાં, અલગ અલગ કોન્ટિનેન્ટોમાં એની બધી ઓફિસો હોય, કારખાના હોય, ગોડાઉન હોય, બધું હોય તમારે. તો બધી જગ્યાએ એની હાજરી હોય? ન હોય ને. એ પોતે તો એના હેડ ઓફિસમાં જ બેઠો હોય તમારે. એટલા માટે ભગવાન કહે છે કે બધા જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. હવે પછી ભગવાન આપણને 5મા શ્લોકમાં આગળ બતાવે છે કે તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુ મારામાં સ્થિત રહેતી નથી. ભગવાન પોતાની પાસે બધું રાખીને તો બેઠા નથી. આજે જે માની લો એ ઓફિસ જે હોય એ જ દાખલો આપણે કન્ટિન્યુ કરીએ. એનો જે સીઈઓ અથવા જે મેઇન માલિક છે એના હેડક્વાર્ટરમાં બેઠો છે અને જેના બાકી બધા કારખાના, ગોડાઉનો, ઓફિસો, ડીપો બધા જે છે, બધા સવારે ઓફિસ ખોલતા હોય ને રાતના બંધ થઈ જતા હોય. તો એ શું બધાને કે બધા તમે લોકો તમારી ઓફિસો બંધ કરીને બધાની ચાવી મને તમે આપી જાજો? એવું તો હોતું નથી ને. બધું કઈ એવી તમે બધા લોકો તો દેવાનું જાય તમારે. બધા તો દેશ વિદેશોમાં પણ બધી ઓફિસો હોય, સમયગાળો પણ બધો ડિફરન્સ હોય તમારે. તો કેવી રીતે બધા લોકો દેવા જાય? તો એ જ અહીંયા ભગવાન કહે છે કે ભગવાન તો એના ધામમાં બેઠેલા છે અને આ બધું ભગવાને જે સર્જન કરેલું છે એના પ્રમાણે બધું ચાલે છે આપણે. એટલે કે ભગવાનમાં બધું સ્થિત રહેતું નથી. ભગવાન કોઈ બધા ચીજોના તાળા ચાવી પોતાના કંટ્રોલમાં રાખતા નથી. ત્યારે ભગવાને બધાને એપોઇન્ટ કરી દીધેલા છે, બધાને નિયુક્ત કરી દીધેલા છે. એ પ્રમાણેનું સૃષ્ટિનું સર્જન જે છે ચાલ્યા કરે છે. મારા યોગ ઐશ્વર્યને તો જોજો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું. આપણે જાણ્યું કે બધી જગ્યાએ ભગવાનની હાજરી રહેલી છે, કણ કણમાં ભગવાનનો વાસ છે અને આપણા ધારણ કરતા, પોષણ કરતા અને પાલન કરતા પણ ભગવાન જ છે. આ ચીજ આપણે કેવી રીતે સમજીએ? કારણ કે આપણને ખાવા માટે અનાજ ક્યાંથી મળે છે? જો કે ભાઈ વરસાદ થાય છે, સૂર્યનો પ્રકાશ થાય છે, એનાથી જ આપણે ધાન ઉગે છે, એનાથી બધી ચીજો આપણને પ્રાપ્ત થાય છે તમારે. તો આ જે વરસાદ છે, પવન છે, સૂર્યનો પ્રકાશ છે, એ બધું કોણ આપે છે આપણને? ભગવાન જ આપે છે ને. તો એ સેન્સમાં પણ આપણું પાલન કરતા તો એ જ કરે છે. આપણા અંદરમાં રહેલા આત્મા અને પરમાત્મા તરીકે પણ એ જ રહેલા છે. એ જ આપણા શરીરનો નિર્વાહ ચલાવે છે આપણને. આપણી પાચન ક્રિયા છે, શ્વસન ક્રિયા છે, આપણી બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ બધું એમના થકી ચાલે છે આપણે. તો એ રીતે પણ આપણા પાલન કરતા છીએ આપણે. છતાં હું આ જગતનો અંશ નથી. શું કામે અંશ નથી? કારણ કે ભગવાન પોતાના ધામમાં બેઠેલા છે. કારણ કે હું સર્જનનો મૂળ સ્ત્રોત છું અને બધી ચીજો ભગવાનમાંથી જ ઉદ્ભવેલી છે. ભગવાન આપણને 7મા અધ્યાયમાં બતાવેલું હતું કે જે કાંઈ પણ નિકૃષ્ટ શક્તિ અથવા તો જે ભગવાનની ચડિયાતી શક્તિ જે છે, આ બધી ચીજોનું સર્જન ક્યાંથી થયેલું છે? તો કે ભગવાનમાંથી જ થયેલું છે. બધી ચીજના સ્ત્રોત તરીકે ભગવાન જ રહેલા છે. હવે પછી ભગવાન આપણને હજી આગળ 6ઠ્ઠા શ્લોકમાં બતાવે છે કે જે રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત હોય છે. આપણે જેમ કે વાયુ અથવા આકાશ અથવા તો એર, હવા બધી જગ્યાએ સ્થિત હોય છે કે નહીં? આજે માની લો આપણે એક ગામથી બીજે ગામ જઈએ, આપણે કેટલું બધું પેકિંગ કરીને લઈ જઈએ છીએ, પણ આપણે કોઈ દી હવાનું પેકિંગ કરીને લઈ જઈએ છીએ કે ભાઈ હવાના પણ મને 4-5 બાટલા ભરીને આપી દે, ત્યાં કદાચ હવા નહીં હશે તો શ્વાસ કેવી રીતે લઈશું? આવું કોઈ દી આપણે વિચારીએ છીએ? આપણા માટે તો ત્યાં હવા ઉપલબ્ધ છે જ ને, તો જ આપણે શ્વાસ બી લઈ શકીએ છીએ આપણે. તો એવી જ રીતે ભગવાન કહે છે કે ભાઈ જેમ આકાશમાં પ્રબળ વાયુ અથવા જેમ બધી રીતે હંમેશા છવાયેલો હોય છે અને એની ઉપસ્થિતિ હોય છે, એવી જ રીતે હું પણ બધી જ રીતે બધામાં જગ્યાએ રહેલો છું. તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. એટલે કે ભગવાનના જ આધારે ટકેલા છે. આજે આપણે શ્વાસ લેવા માટે હવાની જરૂર પડે છે, તો હવા વગર તો આપણે ટકી ન શકીએ. તો આપણે પણ તો એ જ રીતે ભગવાનમાં જ રહેલા ને, કે આ વાયુ પણ જે છે એ પણ તો ભગવાનની શક્તિ જ છે. આપણે જેમ ભગવાને કીધું પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ 7મા અધ્યાયમાં આપણને બતાવ્યું પ્રમાણે.
અને આ વાયુ જે છે એ પણ તો ભગવાનના કહે ને કે ડરના કારણે આપણે વહેતો રહીએ છીએ તમારે કન્ટિન્યુઅસલી. આ બધું જ્ઞાન પણ આપણને ભાગવતમાં અને બધામાંથી આપણને મળે છે. આ બધા જે ગ્રહો છે એની ગતિમાં કેવી રીતે ચાલે છે, તો કે ભગવાનની શક્તિ દ્વારા અને ભગવાનના ડર અને ભગવાનના ભયને કારણે. પવન અથવા જે હવા જે છે કન્ટિન્યુઅસલી વહેતી શું કામે રહે છે, તો કે ભગવાનના ભય અને ડરને કારણે, અથવા તો ભગવાનના અનુશાસન હેઠળ. ભગવાન એના એડમિનિસ્ટ્રેટર છે, ભગવાન એના કંટ્રોલર છે તમારે. તો એના માટે જ બધું આ ચીજ સ્થિત થયેલું છે. એટલા જ માટે ભગવાન કહે છે કે સર્વ પ્રાણીઓને મારામાં જ રહેલા જાણ. હવે આગળ ભગવાન આપણને 7મા અધ્યાયમાં બતાવે છે કે 7મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. કલ્પના અંત એટલે શું? આ ચીજ આપણે 8મા અધ્યાયમાં કવર કરેલી હતી. કોણ કહેશે? કલ્પનો અંત એટલે શું? હરે કૃષ્ણ. બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય પ્રભુજી. બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય, બરાબર. અને એની અવધિ કેટલી? 8,64 સમયગાળો કરોડ. કેટલું? શું કીધું અક્ષય પ્રભુજી? 8,64 કરોડ વર્ષ હોય ને જયારે 100 વર્ષ એટલે ટોટલ 36,000 કલ્પ. હા, એટલે કે ટોટલ બ્રહ્માજીનું આખું આયુષ્ય. એટલે કે જેને આપણે મહાપ્રલય તરીકે જાણીએ છીએ. તમને ખ્યાલ હોય તો આપણે લોકો 8મા અધ્યાયમાં આ ચીજ કવર કરેલી હતી. ટોટલ 4 પ્રકારના પ્રલય આપણે ડિસ્કસ કરેલા હતા. જી મુક્તિ માતાજી, આપણો એન્ડેજ છે, શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. મને છે ને હજુ આજે કલ્પ ને એ છે ને મને હજુ હું જ નથી લેતી. મને આઈડિયા નથી આવતી કે એમ ગણતરી તમે જે રીતે કીધી બરાબર, પણ હજુ બી મને છે ને આમાં કઈ ખબર નથી પડતી એમ કલ્પ શું છે ને આ બધું આમ એટલે કેવી રીતે થાય છે એવું આઈડિયા નથી. છેલ્લે લાસ્ટમાં તમે સમજાવજો. ઠીક છે, ઓકે, શ્યોર. જી કીર્તિરામ પ્રભુજી, આપણો એન્ડેજ છે, શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. એટલે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય એને પણ કલ્પ કે છે, અને જે બ્રહ્માજીનું 100 વર્ષ પૂરા થાય ને એને પણ કલ્પ કે છે પ્રભુજી. થોડુંક એમાં છે. બરાબર. એટલે ઓકે. 100 વર્ષ પૂરા થાય ને ત્યારે આખું મહાવિષ્ણુની અંદર પ્રવેશ થાય, અને જયારે એક દિવસ પૂરો થાય ત્યારે ગર્ભોદક્ષા વિષ્ણુમાં જતો રહે. એવું છે. હરે કૃષ્ણ. બરાબર. ઓકે. અને અને જી શું કહે છો? જયારે 4 યુગ પૂરા થાય ત્યારે એક કલ્પ પૂરો થાય ને એમ. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ નો, એટલે 4 જે યુગ છે એ બધા પૂરો થાય ત્યારે બ્રહ્માજી નો એક દિવસ અને એક રાત થાય એ રીતનું હોય છે ને? માતાજી એમ નથી. 4 યુગ જયારે કમ્પ્લીટ થાય ને એને મહાયુગ કહેવાય. એટલે એક મહાયુગ કમ્પ્લીટ થાય, 4 યુગનો સરવાળો એટલે કે એક મહાયુગ કમ્પ્લીટ થયું. અને કલ્પ એટલે તો એ શું કહેવાય, 4 યુગ પૂરા થાય ત્યારે કલ્પ પૂરો થાય એવું ના કહેવાય? 2000 ચતુર્યુગ પૂરું થાય ને ટોટલ 2000 ચતુર્યુગ ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય એટલે એને એક કલ્પ કહેવામાં આવે. ને પ્રભુજી આપણે મનવંતર કહીએ છીએ ને, એટલે લાસ્ટમાં મને છે ને આ તે જ ટાઈમ હોય ને તો ડિટેલ સમજાવો. મનવંતર એટલે શું? એટલે મને એ બી મને કઈ નહીં ખબર પડતી. આટલા લેક્ચર એટેન્ડ કરે ને તો બી કન્ફ્યુઝ જ છે. હરે કૃષ્ણ પ્રભુજી. ઠીક છે, ચાલો. તો આપણે છે ને એમાં તો આજે નહીં તો આપણે કાલે લેશું. એ તમારા 9મો અધ્યાય કમ્પ્લીટ કરી લેશું આપણે. અને કાલે છે ને આપણે આ થોડી કલ્પની ગણતરી ને બધું જે છે ને આપણે કાલે ડિટેલમાં લેશું. ઓકે માતાજી, મુક્તિ માતાજી, બરોબર છે? હા પ્રભુજી. ઓકે ઓકે, ઓકે. જોડાયેલા રહેજો. કાલે આપણે થોડુંક આને ડિટેલમાં સમજી લેશું આપણે. ઓકે, તો આપણે જોઈએ કે ભાઈ 8મા અધ્યાયમાં આપણે 4 પ્રકારના પ્રલય આપણે ડિસ્કસ કર્યા હતા. કોઈને ખ્યાલ છે કે આ 4 પ્રકારના પ્રલય? નૈમિત્તિક પ્રલય, આત્યંતિક પ્રલય, નિત્ય પ્રલય અને મહાપ્રલય. મિની બરોબર. પ્રલય, મહા. ઓકે, સૌથી પહેલા આપણે નીચેથી શરૂઆત કરીએ તો જેમ કે આપણે નિત્ય પ્રલય, આપણે જેમ કે રાતના સુઈ જઈએ એ આપણો નિત્ય પ્રલય છે. પછી એક આવે નૈમિતિક પ્રલય. તો જેમ આપણે સૂઈએ એવી રીતે બ્રહ્માજી પણ સૂવે છે, એના પણ દિવસ અને રાત થાય છે. તો જ્યારે બ્રહ્માજી સૂવે એ સમયગાળો આપણી ગણતરી પ્રમાણે બહુ મોટો છે, પણ એને કહેવાય આપણે નૈમિતિક પ્રલય તમારે. અને પછી આવે મહાપ્રલય. હવે જ્યારે બ્રહ્માજીનું આપણું જેમ આયુષ્ય કમ્પ્લીટ થાય એવી રીતે બ્રહ્માજીનું પણ આયુષ્ય કમ્પ્લીટ થાય તો એ થઈ ગયો મહાપ્રલય. અને પછી આવે આત્યંતિક પ્રલય. કારણ કે બ્રહ્માજીનું આયુષ્ય જ્યારે કમ્પ્લીટ થાય તો બધા જે જીવ આત્મા હોય એનો નાશ તો નથી થવાનો, કારણ કે આત્મા તો અમર છે, આત્મા અવિનાશી છે તમારે. પણ એ શું છે? ગર્ભોદક્ષાએ વિષ્ણુમાં સમાઈ જાય છે.
હવે જયારે આત્યંતિક પ્રલય ક્યારે, તો કે ભાઈ ઈ જે જીવાત્મા છે જે ફરીથી પાછો જયારે નવા બ્રહ્માજીને આવે ત્યારે પછી એની પ્રમાણે શરીર પ્રાપ્ત થાય. પણ જયારે ઈ જીવાત્માને શરીર જ પ્રાપ્ત ન થાય અને ભગવાનના ધામમાં જયારે પહોંચી જાય, એટલે કે એની સદગતિ થઈ ગઈ તમારે અને ભગવાનના પાર્ષદ બની જાય, તો એ થઈ ગયું આપણે આત્યંતિક પ્રલય. ઓકે, માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે એટેન્ડન્સ ભરી દે. તો આ 4 પ્રકારના પ્રલય છે. તો એ ભગવાન કહે છે કે કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. એટલે કે જ્યારે મહાપ્રલય થાય છે અથવા તો બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થાય છે, ત્યારે જે જીવાત્મા હોય છે એ બધા શું છે, ગર્ભોદક્ષાય વિષ્ણુમાં પ્રવેશે છે. અને અન્ય કલ્પના આરંભમાં, એટલે કે ફરીથી જ્યારે સૃષ્ટિનું સર્જન થાય છે, એ વચ્ચે પણ સમયગાળો હોઈ શકે, ઘણો લાંબો હોય. અને ફરીથી જ્યારે સૃષ્ટિનું સર્જન થાય ત્યારે જે જીવાત્મા જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થયું અને ગર્ભોદક્ષાય વિષ્ણુમાં પ્રવેશી ગઈ હતી, ત્યારે ભગવાન ફરીથી એને શરીર આપે છે એના કર્મો અને ઈચ્છા અને બધા પ્રમાણે, અને ફરીથી પાછું જે કલ્પ જે નવું શરૂ થયું હોય એ પ્રમાણે એમાં એને ઉત્પન્ન કરે છે અથવા તો એને શરીર પ્રાપ્ત થાય છે. એટલે કે ભગવાન કહે છે કે અન્ય કલ્પના આરંભમાં, એટલે કે શરૂઆતમાં, તે હું તેમને, એટલે કોને, તો કે ભાઈ જે જીવાત્મા ભગવાનમાં પ્રવેશી ગઈ હતી, ગર્ભોદક્ષાય વિષ્ણુમાં જે પ્રવેશી ગઈ હતી, એ લોકોને ભગવાન એની શક્તિ વડે પુનઃ ઉત્પન્ન કરે છે. તો આના દ્વારા આપણે એ પણ સમજી શકીએ કે આપણને જે શરીર પ્રાપ્ત થાય છે એ પણ આપણે કહી શકીએ કે આપણામાં કોઈ શક્તિ નથી. આપણે નિર્ધારિત બી ન કરી શકીએ કે મને આગલું જન્મ આવું મળવું જોઈએ. આપણામાં કોઈ એવી શક્તિ નથી. આપણે જે ઈચ્છા કેળવીએ છીએ, આપણે જે કર્મો કર્યા હોય છે, આપણા જે ગુણમાં આપણું જે મૃત્યુ પામે છે, એના દ્વારા ભગવાન છે ને આપણા જજ છે, અથવા તો ભગવાન આપણને ડિસાઈડ કરે છે કે ભાઈ હવે આને મારે કેવા પ્રકારનું શરીર આપવું અથવા તો કઈ યોનિમાં મારે એને દાખલ કરવો. એટલે જ અહીંયા ભગવાન કહે છે ને કે મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. હવે પછી ભગવાન આપણને આગળ બતાવતા કહે છે, તો 8મા શ્લોકમાં કહે છે, સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે. ડેફિનેટલી બધું ચીજ ભગવાનને જ. રેખા માતાજી, રેખા માતાજી શું કઈ કહે છે કે લિંક આવતી નથી કે કઈ એટેન્ડન્સ પ્રોબ્લેમ છે એમને, તો માનસી માતાજી જરા જોઈ લેજો ને. ઓકે, સંપૂર્ણ દ્રશ્ય જગત મારા આધીન છે, એટલે કે જે ચીજ આપણને દેખાય છે એ થઈ ગયું દ્રશ્ય, એ પણ ભગવાનને આધીન રહેલું છે. અને જે ઉપરના જે બધા લોકો છે જે આપણને દેખાતા નથી, એ પણ તો ભગવાનને આધીન રહેલા છે. અને એ મારી ઈચ્છાથી વારંવાર સ્વતઃ પ્રગટ થતું રહે છે. એ એટલે શું, તો કે ભાઈ આ ભૌતિક જગત ભગવાનની જ્યારે ઈચ્છા હોય ત્યારે એનો નાશ પણ થાય છે અને ફરીથી પાછું એનું પ્રગટીકરણ પણ થાય છે. અને ભગવાનની શક્તિ દ્વારા ભગવાન જેનું ફરીથી પ્રગટીકરણ કરે છે. અને મારી જ ઈચ્છાથી અંતે વિનિષ્ટ થાય છે. એટલે કે ભગવાન જ્યારે એની અવધિ જે બાંધેલી હોય તમારે, એ પ્રમાણે એનું બધું નાશ પામે છે અને ફરીથી પાછું એનું પુનઃસર્જન થાય છે. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં બતાવે છે કે હે ધનંજય, આ સર્વ કર્મો, આ બધું ચીજ જે ભગવાને બતાવ્યું કે આ સૃષ્ટિનું સર્જન, સૃષ્ટિનો વિનાશ, સૃષ્ટિના પાલન કરતા, દરેકે દરેક જીવાત્માના પાલન કરતા બધું ચીજ જે છે એ ભગવાનના આધીન રહેલું છે. અને ભગવાનના એક મેકેનિઝમ તરીકે, ભગવાનને એક કેને કે સરસ મજાની ઇનબિલ્ટ સિસ્ટમ તરીકે આ બધું ચાલી રહ્યું છે. તો એ ભગવાન કહે છે કે આ બધા ભગવાનના કર્મો છે અને એ ભગવાનના કર્મો ભગવાનને બાંધી શકતા નથી. અને આના સંદર્ભમાં તમને ખ્યાલ હોય તો ભગવાન આપણને 4થા અધ્યાયમાં બતાવ્યું હતું કે જે મારા જન્મની અથવા તો પ્રગટ થવાની પ્રક્રિયાને જાણી જાય છે અને મારા કર્મોની ગતિને દિવ્યને પણ જાણી જાય છે, એ પણ ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાતો નથી અથવા તો એનો ઉદ્ધાર થઈ જાય છે. એના સંદર્ભમાં આપણે જાણ્યા હતા કે ભાઈ ભગવાનને આ બધા કર્મો શું કામે બાંધતા નથી, તો કે ભગવાન આ બધું નિસ્વાર્થ ભાવે કરે છે. આમાં ભગવાનને પોતાનો કોઈ સ્વાર્થ નથી રહેલો હતો. એટલા માટે ભગવાન કહે છે કે મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો એટલે કે ન્યુટ્રલ ભાવથી. આપણે જેમ કે આપણે ન્યાયાલયનો ન્યાયાધીશ હોય તમારે, એના ન્યાયાલયમાં કેટલા બધા લોકો એવા કેસીસ આવે, કોઈકને સજા થાય, કોઈ છૂટી જાય, કોઈકને નાની સજા, મોટી સજા બધી થાય, પણ ન્યાયાધીશને કઈ ફરક પડે તમારે? પોતે કેવી ન્યુટ્રલ ભાવથી હોય. તેવી જ રીતે આપણે જે જીવાત્મા છીએ, આપણી ઈચ્છાઓ પ્રમાણે, આપણા કર્મો પ્રમાણે, આપણા ગુણો પ્રમાણે, આપણા કહે ને કે અલગ અલગ ભાવના પ્રમાણે આપણે અલગ અલગ જીવો અથવા તો એમાં યોનિઓમાંથી પસાર થઈએ છીએ અને એ પ્રમાણે ભગવાન નિર્ધારિત કરે છે. જેમ જજ ડિસાઈડ કરે એની પ્રમાણે સજા આપે, એવી રીતે આપણે જે કર્મો કર્યા હોય, જે ઈચ્છાઓ કેળવેલી હોય, એ પ્રમાણે ભગવાન ડિસાઈડ કરીને આપણને
એ પ્રમાણેનું શરીર આપતા રહેતા હોય. એમાં ભગવાનને પોતાનો કોઈ સ્વાર્થ નથી રહેલો. એટલા માટે કે છે કે જાણે ઉદાસીન રહેલો હોવ તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે ભગવાન સંપૂર્ણ રીતે એનાથી પોતે સ્વતંત્ર રીતે ઇન્ડિપેન્ડન્ટ રીતે પોતે કાર્યકારણ બધું કરે છે. હવે પછી ભગવાન આપણને 10મા શ્લોકમાં બતાવે છે કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. એટલે કે ભગવાનની જેટલી બી શક્તિઓ છે, ભગવાનની શક્તિઓ અગણિત છે. આપણે કોઈ દી એને માપી બી ન શકીએ અને કોઈ દી એને ગણી બી ન શકીએ. પણ આપણી સમજણ શક્તિ માટે આપણે આ બધી શક્તિઓનું શું છે, 3 વિભાગમાં આપણે એને વર્ગીકરણ કરેલું છે કે ભાઈ તટસ્થ શક્તિ, મધ્યસ્થ શક્તિ અને બહિરંગ શક્તિ, અથવા તો ઇન્ટરનલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી અને એક્સટર્નલ પોટેન્સી. એટલે કે આ રીતે ભગવાનની બધી શક્તિઓનું વર્ગીકરણ કરેલું છે આપણી સમજણ શક્તિ કેળવવા માટે. એવી રીતે ભગવાન કહે છે આ જે ભગવાનની જે શક્તિ છે એનાથી આ ભૌતિક પ્રકૃતિ જે છે એ બધું ભગવાનના દેખરેખ હેઠળ અથવા તો ભગવાનના કાર્ય હેઠળ અથવા તો ભગવાન એના સુપરવાઇઝર અથવા એડમિનિસ્ટ્રેટર તરીકે રહેલા છે અને આ સૃષ્ટિનું કાર્યકરણ બધું ચાલે છે. સવારના સૂરજ ઉગે છે, રાતના સૂરજ હાથમે છે, આપણે બીજી જગ્યાએ સૂરજ ઉગે છે, બધા ગ્રહો ભૂમિ રાખે છે, વાતાવરણ ચેન્જ થાય રાખે છે. આ બધું શું ઓટોમેટિક થાય છે? કોઈ ચીજ ઓટોમેટિક નથી થતી. બધાના સુપરવાઇઝર છે, બધાના એડમિનિસ્ટ્રેટર છે. અને આ બધું ચીજના અલ્ટિમેટ સુપરવાઇઝર કોણ છે? તો કે ભગવાન કહે છે કે મારી દેખરેખ હેઠળ બધું કાર્ય કરે છે. બધી ચીજ માટે ભગવાને બધાને નિયુક્ત કરેલા છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. આ ભૌતિક પ્રકૃતિ જે છે એ આપણી માતા કહેવાય છે. આપણે 14મા અધ્યાયમાં થોડુંક આને ડિટેલમાં લઈશું કે કેવી રીતે ભગવાનના ભૌતિક પ્રકૃતિમાં ગર્ભાધાન કરે છે અને એ આપણી માતા છે અને ભગવાન આપણા પિતા છે. અને એના દ્વારા જ બધા ચર અને અચર એટલે કે એવી મૂવિંગ, નોન મૂવિંગ બધા જીવો બધા ઉત્પન્ન થાય છે. જેમ કે નાના નાના જીવો હોય એ ચાલતા બી ન શકતા હોય ઘણી વાર આપણે. અને જેમ કે આપણે વૃક્ષો કહીએ તો વૃક્ષો પણ ચાલતા ન હોય તમારે, બાકી બધા લોકો ચાલતા કરતા બધા પ્રાણીઓને બધા મનુષ્યોને બધા હોય. તો આ બધા થઈ ગયા ચર અને અચર. ચર એટલે ચરવું અને અચર એટલે કે ભાઈ સ્થિર રહેવું. તો ચરે કોણ? તો કે ભાઈ જે ચાલતા હોય એ ચરે, અને જે અચર હોય અથવા તો જે સ્થિર હોય એ એક જગ્યાએ ઉભા હોય. એ પ્રમાણે પણ એનો ગ્રોથ થતો હોય, એમાં પણ આપણે હાથમાં રહેલી હોય. આ બધા જ ચર અને અચર પ્રાણીઓ જે છે એ ભગવાનની શક્તિ દ્વારા બધા ઉત્પન્ન થાય છે. અને ભગવાન કહે છે કે એના શાસન હેઠળ, એટલે એના શાસન એટલે કોના શાસન હેઠળ? તો કે ભાઈ ભગવાનના પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. અને સર્જન અને વિનાશ થવાની પ્રક્રિયા આપણે જેમ કીધું કલ્પના સંદર્ભમાં, એટલે કે ભાઈ મહાપ્રલય, પ્રલય ને બધું જે છે ચાલતા જ કરે છે. એટલે કે એ સેન્સમાં આપણે સમજીએ તો કાળ જે છે એ આપણે શાશ્વત છે. જેમ ભગવાન શાશ્વત છે, અવિનાશી છે આપણે, અને ભગવાન અજન્મા છે, એવી રીતે આપણે કહી શકીએ કે કાળ પણ શાશ્વત છે, કાળ પણ પરમાનન્ટ છે. આજે બ્રહ્માજી બધા બદલાતા રહેશે, મનુઓ બદલાતા રહેશે, બધી ભૌતિક પ્રકૃતિને એ બધું બી બધા બદલાતું રહેશે. કારણ કે ભગવાન પોતે કે છે આ પ્રકૃતિ જે છે કન્ટિન્યુઅસલી પરિવર્તનશીલ છે. કંઈક ને કંઈક ચેન્જીસ આવતા જ રહેશે. પણ જે સમય છે અથવા કાળ જે છે એ ક્યારેય આપણે કહી શકીએ કે નાશ નહીં પામે, અથવા તો એ ક્યારેય બદલાવાનો નથી. આપણે ઘણી વાર કહીએ છીએ ને કે ભાઈ સમય બદલાઈ ગયો. એકચ્યુઅલી સમય નથી બદલાતો. આ પ્રકૃતિ કન્ટિન્યુઅસલી જે ભગવાનની જે છે બનાવેલી જે છે એ બદલાતી રહે છે. કાળ તો એના પ્રમાણે ચાલતો જ રહે છે, ચાલતો જ રહે છે અને ચાલતો જ રહેવાનો છે તમારે. એ ના તો કોઈ દી જન્મો છે, ન કોઈ દી નાશ પામવાનો છે, ન કોઈ દી ઇવન બદલવાનો બી છે. આપણે સૃષ્ટિ અને પ્રકૃતિ ને બધું, બ્રહ્મા ને બધું જે છે બધું બદલાશે, પણ કાળ કોઈ દી નહીં બદલાય. હવે પછી આપણે જોઈએ તો લાસ્ટ વિભાગ પડી લઈશું આપણે, ત્રીજો વિભાગ 11 થી લઈને 15મા શ્લોક. અત્યાર સુધી આપણને 1 થી પહેલા બીજા ત્રીજા શ્લોકમાં આપણે આ અધ્યાયનું અથવા તો આ ભગવદ્ ગીતાના જ્ઞાનની મહત્વ જાણ્યું અને કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ આપણે જાણ્યું. ત્યાર પછી ભગવાન 4થા શ્લોકથી લઈને 10મા શ્લોક સુધી આપણને જે અચિંત્ય ભેદાભેદ વિશે આપણે જાણ્યું કે ભગવાન અંદર છે, બહાર છે, એના ધામમાં બેઠેલા છે, બધી જગ્યાએ વ્યાપક છે, બધી જગ્યાએ સર્વત્ર એમની હાજરી છે. આ બધી ચીજો આપણે ડિફરન્સના રૂપમાં અથવા તો અભેદના રૂપમાં પણ આપણે જાણી તમારે. અને કેવી રીતે આ ભગવાનની એ સૃષ્ટિના સર્જન કરતા, પારણ કરતા, ધારણ કરતા, પોષણ કરતા છે એ આપણે જાણ્યું. અને કેવી રીતે એના દેખરેખ હેઠળ જ આ સૃષ્ટિનું સર્જન અને પ્રલયનું પણ એક જે ચક્ર જે છે એ ચક્ર પણ ચાલ્યા કરે છે. આપણે આ બધી ચીજોનું જ્ઞાન આપી દીધું ભગવાને. હવે આપણને 11 થી લઈને 15મા શ્લોકમાં અનન્ય ભક્તિ વિશેનું આપણને જ્ઞાન આપશે. હજી આગળ પણ આપશે આપણને, પણ આ ત્રીજા ભાગમાં ત્યાંથી શરૂઆત થાય છે. આપણે કીધું ને અધ્યાય જેમ 2 પાર્ટમાં આપણે વેચીએ તો
પેલા ભગવાન વિશેનું જ્ઞાન અને પછી ભગવાનના અનન્ય ભક્તો વિશેનું જ્ઞાન જે છે એ આપણને પ્રાપ્ત થાય છે. તો 11મા શ્લોકમાં હવે ભગવાન કહે છે કે હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો ઉપવાસ કરે છે. અહીંયા મૂર્ખ લોકો કોણ છે? તો કે જે લોકોને ભગવાન વિશેનું જ્ઞાન નથી, અથવા તો મૂર્ખ લોકો એમાં પણ આવી જાય છે કે જે લોકો ભગવાનને નિરાકાર સમજે છે. કારણ કે આ જ રીતે જે ભગવાને ચોથા, પાંચમા, છઠ્ઠા અને બધા શ્લોકમાં સમજાવ્યું એમાં આપણને ભગવાન અવ્યક્ત રૂપમાં બધી જગ્યાએ હાજર રહેલા છે. તો એ લોકો, ઘણા લોકો શું સમજે છે કે ભગવાનનો તો કોઈ આકાર છે જ નહીં, ભગવાન નિરાકાર જ છે તમારે, અથવા તો ભગવાનને એક ઉર્જા, શક્તિ અથવા પ્રકાશના રૂપમાં માની લે છે. એ લોકો પણ મૂર્ખની કેટેગરીમાં આવી જાય છે. અને બીજા મૂર્ખ કે જેને ખબર જ નથી કે ભાઈ હું ભગવાનનો અંશ છું અથવા તો હું પોતે આત્મા છું, હું પણ પોતે દિવ્ય આત્મા મારી અંદર રહેલો છે. આ બધું પણ છે જેને ખબર નથી, તો એ પણ લોકો મૂર્ખ જ છે તમારે. તો એ રીતે જ્યારે ભગવાન પોતે પ્રગટ થાય છે અથવા જ્યારે ભગવાન અવતરિત થાય છે, એ લોકો ભગવાનને સમજી શકતા નથી અને ભગવાનનો ઉપહાસ કરે છે. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અવતરિત થયા હતા ત્યારે બધા લોકો ભગવાનને નહોતા સમજી શક્યા. ત્યારે પણ ઘણા લોકો એવા માણસો હતા કે જે લોકો ભગવાનને સમજતા નહોતા અથવા તો ભગવાન વિશેનું જ્ઞાન પણ નહોતું. આપણે કહી શકીએ કે એમાં દુર્યોધન એક હતો, ધૃતરાષ્ટ્ર બી કદાચ એક હતા એમાં. કારણ કે આખી ભગવદ્ ગીતા એમણે સંજય દ્વારા સાંભળી લીધેલી, તેમ છતાં પણ સમજી ન શક્યા કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. સંજય દ્વારા ભગવાનનું વિરાટ રૂપ એણે જોઈ લીધું. પોતે આંધળા હતા તેમ છતાં પણ દિવ્ય ચક્ષુ દ્વારા બધું જોયું અને સાંભળ્યું. સંજયે જે બતાવ્યું બધું જોઈ લીધું ને ભગવાનનું વિરાટ રૂપ, વિશ્વરૂપ દર્શન બી ધૃતરાષ્ટ્રે કરી લીધા, તેમ છતાં પણ ન સમજ્યા. આપણે એને મૂર્ખ જ ગણીએ ને તમારે. તો ડેફિનેટલી આ લોકો બધા ભગવાનનો ઉપહાસ કરે છે. આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે શું કહેવાય, આપણે દંતવક્ર, પછી આપણે શિશુપાલ, આ બધા લોકો ભગવાનની કેટલી ઈર્ષા કરતા, ભગવાનને કેટલા બધા અપશબ્દો બધા કીધેલા છે. શિશુપાલનો વધ ક્યારે કરે છે ભગવાન? જ્યારે એમણે વચન આપેલું હતું કે 100 અપરાધ કરશે, 100 વાર મારું અપમાન કરશે, ત્યાં સુધી હું એને માફ કરીશ, પણ પછી જેવો એનો અપરાધ થશે હું એનો વધ કરીશ. તો કેટલા બધા મોટા મોટા અપરાધો ને બધું કરે છે. આપણે મોટી સભામાં જઈને યુધિષ્ઠિરે જે યજ્ઞ આયોજન કર્યું તેમાં પણ જઈને ભગવાનનું અપમાન કરે છે, ભગવાન વિશે કટુ વચનો બોલે છે બધાની હાજરીમાં. આ બધો ઉપહાસ જ છે ને ભગવાનનો. અને પછી ભગવાન એનો વધ કરે છે. તો એ જ ભગવાન કહે છે કે તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. ભગવાનનો સ્વભાવ કેવો? દિવ્ય. દિવ્ય સ્વભાવ એટલે કે શું? સૌથી પહેલા તો ભગવાન ગુણાતીત છે અને ગુણાધીશ છે, એટલે કે ત્રિગુણી માયાથી પર છે. અને જે ઘણા લોકો હોય છે ને કે એ લોકો એમ સમજે છે કે ભગવાન જ્યારે શરીર રૂપ લઈને ધારણ કરીને અવતરે છે ત્યારે એ પોતે પણ પાછા ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જાય છે. આ પણ એક મૂર્ખની કેટેગરી છે બીજી પાછી. અરે ભાઈ, ભગવાન જે ત્રિગુણી માયાના નિયંતા છે અને ગુણાધીશ છે તમારે, એ ક્યારે પોતે અવતરિત અને પ્રગટ થાય છે તેમ છતાં પણ માયાના હેઠળ નથી રહેતા. ભગવાનને આપણે જાણીએ છીએ કે 16,108 પ્રાણી ને પટરાણી ને બધા હતા, પણ તેમ છતાં ભગવાન ક્યારેય આપણે ભૌતિક રીતે આપણે એવી કોઈ કામ વાસનામાં પોતે પ્રવૃત્ત નથી થયેલા. ભગવાનની જે છે સ્વભાવ જે છે, ભગવાનના જે કર્મો છે, ભગવાનની જે પ્રકૃતિ જે છે, એ બધું દિવ્ય છે, બધું અલૌકિક છે. આપણે એ પણ આપણા ચિંતનમાં ન આવી શકે. એટલા જ માટે અહીંયા ભગવાન કહે છે કે તે લોકો બધા મને જાણી શકતા નથી. હવે આગળ ભગવાન આપણને 12મા શ્લોકમાં કહે છે કે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે. હવે કેવી રીતે મોહગ્રસ્ત થયેલા છે? તો કે પહેલા તો અજ્ઞાન છે, કાં તો ભગવાનને નિરાકાર સમજીને બેઠેલા છે, કાં તો ભગવાન વિશેનું પોતાને કંઈ જ્ઞાન નથી તમારે. અને માની લો કે થોડું ઘણું આવું કંઈ જ્ઞાન છે તો ફરીથી પાછા ત્રિગુણી માયાથી લોકો મોહિત થઈ ગયા છે. એટલે કોઈ રીતે એ લોકો બચેલા જ નથી આપણે. તો એના માટે ભગવાન કહે છે કે આ બધા લોકો જ્યારે મોહગ્રસ્ત થયેલા, આ બધો એક જાતનો મોહ જ છે આપણે, તો તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આના સંદર્ભમાં પણ આપણે દાખલા લઈ શકીએ. આજે એમ કે રાવણ, જ્ઞાન હતું, બધું હતું, પણ કેવું જ્ઞાન હરાઈ ગયું હતું તમારે? કેવી રીતે આપણે સીતામાઈનું અપહરણ કરે છે અને એમને ભોગવવાની ઈચ્છા ધરાવે છે? મોહથી જ પોતે ગ્રસ્ત થઈ ગયા ને. કંસને શેનો મોહ હતો? તો કે ભાઈ એના પોતાના કે નહીં કે પોતાની શક્તિ ઉપર અને પોતાના જ્ઞાન ઉપર અને પોતાના વૈભવ ઉપર અને પોતાના ઐશ્વર્ય ઉપર એનાથી મોહિત થઈ ગયો હતો. 9 જે બધા ગ્રહો જે છે એને પોતે બંદી બનાવીને પોતાના ઘરમાં રાખેલા હતા. આટલો મોટો એનો ઐશ્વર્ય હતો અને એ જ ઐશ્વર્યથી પોતે મોહિત થઈ ગયો હતો કે ભાઈ ના, મારો કોઈ વધ ન કરી શકે. કંસ છે, રાવણ છે, આ બધા જેવા અસુરી અને જે નાસ્તિક પ્રકૃતિ વાળા જે હતા તમારે, એ લોકો પણ આવી રીતે મોહિત થયેલા હતા.
ઓછું જ્ઞાન નહોતું એ લોકો પાસે, પણ ડેફિનેટલી કંઈક ને કંઈક ખોટી રીતે તમોગુણમાં એ લોકો મોહિત થયેલા હતા. અને એટલા માટે ભગવાન કહે છે કે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થાય છે. આજે હિરણ્યકશિપુ, એણે કેટલું મોટું તપ કર્યું હતું, હજારો વર્ષો સુધી તપ કર્યું હતું, કેવા મોટા મોટા વરદાન માગેલા હતા. કઈ ઓછું જ્ઞાન હતું એની પાસે? નહોતું જ્ઞાન. જરાય એવું નહોતું કે નહોતું જ્ઞાન એની પાસે. તમારે બધું જ્ઞાન હતું તો જ એટલી મોટી તપસ્યા કરી શકે ને, એટલું પોતાના મન ઉપર કાબુ મેળવી શકે. પણ શું એ બધાનો ફાયદો શું? તો કે ભાઈ પોતાના કાં તો સ્વાર્થ માટે, કાં તો પોતાના મોહ માટે, અથવા તો પોતાના ઐશ્વર્યને પોતાને વધારવા માટે એ લોકો મોહિત થયેલા હતા અને પોતાને ભગવાન સમજતા હતા. ત્યાં એટલી હદ સુધી પોતે ઈર્ષા કરે છે. એનો જ પુત્ર પ્રહલાદ મહારાજ જયારે ભગવાનની ભક્તિ વિશે પોતે પ્રચાર કરે છે ત્યારે શું કહે છે કે ના ભાઈ, ભગવાન તો હું પોતે છું, તમારે બધા મને પૂજવાના, મારા પ્રહલાદની તમારે કોઈ વાત નહીં સાંભળવાની. અને કેટલા બધા અત્યાચારો કરે છે તમારે. આ બધો પણ એક જાતનો મોહ જ હતો ને. તો એ લોકોની પણ મુક્તિ માટેની આશા. આજે બધા તપ કરીને પણ એ લોકોએ શું કર્યું તમારે? તો કે ભાઈ આવી જ ગતિને પામ્યા. એના માટે પણ નરસિંહ અવતાર તરીકે ભગવાન પ્રગટ થાય છે, અવતરિત થાય છે, અને એને હિરણ્યકશિપુનો આપણે વધ કરે છે. અને એના સકામ કર્મો, આ બધા જે લોકોના જે કર્મો હોય છે, તમારે કંઈક ને કંઈક પોતાની ઇન્દ્રિય તૃપ્તિ, શરીર સુખ માટે અથવા તો મોહગ્રસ્ત અવસ્થામાં જે લોકો આવા કર્મો કરે છે, અને એ લોકોનું જે આટલું મોટું જ્ઞાન એ લોકોએ જે સંવર્ધન કરેલું હતું, ભેગું કરેલું હતું જ્ઞાન, એ જ્ઞાન બધું બેકાર જ ગયું ને. એટલા મોટા મોટા વરદાન હિરણ્યકશિપુએ બધા પ્રાપ્ત કરેલા હતા. શું એને કોઈ બચાવી શક્યું? કોઈ ન બચાવી શક્યું. એટલે શું કે છે, રાખે કૃષ્ણ મારે કે, મારે કૃષ્ણ રાખે કે. તો ડેફિનેટલી અલ્ટિમેટલી આપણે કહી શકીએ કે થોડા ઘણા મૂર્ખ કેટેગરીમાં જ આપણે કહી શકીએ, કારણ કે અલ્ટિમેટલી પોતાના જીવનનું લક્ષ્ય એ લોકો ન સમજી શક્યા ને. એને પ્રાપ્ત કરવામાં એને પોતે આગળ ન વધ્યા, પણ આવો વૈભવ, આવો ઐશ્વર્ય, આવી કીર્તિ, આવું પોતાનું જ્ઞાનનો ઘમંડ, એમાં જ એ લોકો મોહિત થઈને પોતે રહી ગયા. હવે પછી ભગવાન આપણને આગળ બતાવે છે કે હે પાપ, મોહગ્રસ્ત નહીં થયેલા. આ બધી જે 11 અને 12મા શ્લોકમાં જે ભગવાને બતાવ્યું, અલગ અલગ પ્રકારના, અલગ અલગ વિવિધ રૂપે, નાના પ્રકારે જે લોકો બધા મોહિત છે, અથવા તો જે લોકો મૂર્ખની કેટેગરીમાં આવે છે, જે આપણે સમજ્યા, એનાથી વિપરીત, એટલે કે સિક્કાની હવે બીજી બાજુ કોણ હોય છે? તો કે જે લોકો મોહગ્રસ્ત નથી, અથવા તો સમજી ગયા છે કે ભાઈ મારે આ મનુષ્ય જીવનને કેવી રીતે સાર્થક કરવાનું છે અને કેવી રીતે મારે એને પાર પાડવાનું છે. અને એ લોકો માયાથી બચવાની કોશિશ કરે છે તમારે, અને ભગવાનને સંપૂર્ણ રીતે શરણાગત થાય છે. અને જો ભગવાનને સંપૂર્ણ રીતે શુદ્ધ ભાવથી શરણાગત થઈ ગયા હોય તો ભગવાને તો આપણને બતાવેલું છે 7મા અધ્યાયમાં કે હું તરત ને તરત એને ત્રિગુણી માયામાંથી મુક્ત કરું છું. એટલે કે આવી રીતે મોહથી આપણે બચવાની કોશિશ કરીએ, ભગવાનની શરણાગતિ લઈએ, અને ગુણાતીત અવસ્થામાં જો આપણે પહોંચવાની કોશિશ કરીએ, અને સાથે સાથે એવી અનન્ય ભક્તિમાં જો આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ, તો ભગવાન કહે છે કે મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો, આ જ બધા મહાત્મા પુરુષો છે. જે લોકો ગુણાતીત અવસ્થામાં પહોંચી ગયા છે, અથવા તો જે લોકો એવી અનન્ય ભક્તિ પ્રાપ્ત કરી લીધેલી છે, અથવા તો સંપૂર્ણ શુદ્ધ ભાવથી ભગવાનની શરણાગતિ લીધેલી છે, અને એવા શરણાગત ભગવાનના ભક્તોને ભગવાને એને પણ ત્રિગુણી માયાથી પરે કરી દીધા છે, તેવા બધા મહાત્મા પુરુષો થઈ ગયા. તો એ લોકોને શું ફળ મળે છે? તો ભગવાન કહે છે કે મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. ત્રિગુણી માયાનો તો પ્રભાવ જ ભૂલી જાઓ. તમારે ઓલરેડી ગુણાતીત અવસ્થા પહોંચી ગયા, પણ હવે પાછી એની ઓર એક્સ્ટ્રા એક સ્ટેપ આગળ એ લોકો ક્યાં પહોંચ્યા? તો કે ભાઈ દૈવી પ્રકૃતિ જે છે એના રક્ષણ હેઠળ આવી ગયા છે. અને દૈવી પ્રકૃતિ એટલે કે ભાઈ ભગવાનની દૈવી પ્રકૃતિ છે, ભગવાનનો દિવ્ય સ્વભાવ છે, આપણે એના રક્ષણ હેઠળ આવી ગયા. એટલે કે ડાયરેક્ટ પ્રોટેક્શન મળી ગયું એને ભગવાનનું તમારે, આવા મહાત્માઓને. હવે ત્રિગુણી માયાનું કાંઈ બગાડી નથી શકવાની, કોઈ રીતે એના ઉપર પ્રભાવિત નથી થઈ શકવાની, અને તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન હોય છે. પણ આ ચીજ કોને પ્રાપ્ત થાય છે? કોના માટે આ ચીજ અવેલેબલ છે? તો કે જે લોકો અનન્ય ભક્તિ સુધી પહોંચેલા છે અને એકદમ શુદ્ધ ભાવથી સંપૂર્ણ રીતે પોતાના તન મન બધી રીતે ભગવાનની શરણાગતિ લીધેલી છે, તો એ લોકોને ભગવાનનું પ્રોટેક્શન મળે છે. ભગવાનની આપણે જેમ કે ને સિક્યુરિટી વ્યવસ્થા હોય ને, ઝેડ કેટેગરીની સિક્યુરિટી વ્યવસ્થા, બહુ મોટા જે એકદમ વીઆઈપી હોય એ લોકોને કેવી સિક્યુરિટી આવે? ટોપમાં ટોપ સિક્યુરિટી લોકોને આપવામાં આવે, જેને લોકો શું કહે છે? ઝેડ કેટેગરી સિક્યુરિટી. તો અહીંયા પણ એવા આવા જે અનન્ય ભક્તો હોય છે, એ લોકો ગુણાતીત તો થઈ જ જાય છે,
પણ ભગવાનની દિવ્ય રક્ષણ હેઠળમાં પણ આવી જાય છે. આવા ભક્તોને કોઈ ચીજનો ભય હોતો નથી, અથવા તો કોઈ ડર હોતો નથી, અથવા તો કહી શકીએ કે ભગવાનના સંપૂર્ણ સાનિધ્યમાં એ લોકો પોતાનું જીવન ગુજારે છે. કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે. સંપૂર્ણ જ્ઞાન ધરાવેલું છે ભગવાનમાં છે કે ભગવાન એક જ છે, અને એ એક કોણ છે તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, સર્વોચ્ચ, સર્વોપરી, સર્વોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને એની જ મારે સંપૂર્ણ રીતે શુદ્ધ ભાવથી શરણાગતિ લેવાની છે. અને એ જ્યારે શરણાગતિ સ્વીકારાઈ જાય છે ત્યારે એ થઈ જાય છે મહાત્મા. અને મહાત્મા એટલે કે એ ત્રિગુણી માયાને પણ પાર કરી જાય છે અને ભગવાનના દિવ્ય રક્ષણ હેઠળ આવી જાય છે. હવે પછી ભગવાન આપણને 14મા શ્લોકમાં કહે છે કે આ લોકો કરે છે શું? આવા મહાત્માઓ માની લો આવા ભાવથી શરણાગતિ લીધી, ભગવાને એમની શરણાગતિ સ્વીકારી લીધી, ભગવાન એને પોતાનું દિવ્ય રક્ષણ બી આપી દીધું, એ લોકો કરે છે શું? માની લો બધું મળી ગયું તો હવે કરવાનું શું? એ લોકો અટકી જાય છે ત્યાં કે ચાલો હવે તો મને ભગવાન મળી ગયા, ભગવાનનું દિવ્ય રક્ષણ છે, હવે તો મને કોઈ જાતની ચિંતા જ નથી, ચાલો હવે હું બિંદાસ થઈ ગયો તમારે. એ લોકો ત્યાં અટકી જાય છે તો કે ના, અટકતા નથી. તો ભગવાન કહે છે 14મા શ્લોકમાં, તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, એટલે કે કન્ટિન્યુઅસલી. નિત્ય એટલે કે શું? સદંતર, નિરંતર. સદંતર એટલે કે કોઈ પણ અંતર વગર. નિરંતર એટલે કે પણ આપણે કોઈ ચીજનું આપણે બાકી રાખ્યા વગર તમારે નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા. એમાં પણ પાછો હજી પણ એ લોકોનો સંકલ્પ છે, એ પણ દ્રઢ સંકલ્પ. શેના માટે પ્રયાસ કરવાનો? તો કે આ જ નિત્ય કીર્તનમાં ભગવાનના ભક્તિમાં અને ભગવાનની સેવામાં લાગેલું રહેવાનું છે આપણે. અને મને નમસ્કાર કરતા તથા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. દરેકે દરેક ચીજમાં ભગવાનને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ભગવાન દ્વારા, ભગવાન થકી, ભગવાન માટે જ છે બધું. એવી રીતે એવો ભાવ એ લોકોના મનમાં રહેલો હોય છે. ભગવાનને નમસ્કાર કરે છે, ભગવાનને પૂજે છે, અને ભગવાનની ભક્તિમાં એ લોકો પ્રવૃત્ત થયેલા છે. કારણ કે એ લોકો માટે બીજું કાંઈ હોતું જ નથી, આપણે કહી શકીએ. અનન્ય ભક્તિ અને અનન્ય ભક્તિ છે. કેવળ અને કેવળ ભગવાનની અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થવું છે, ભગવાનના દાસ બનીને ભગવાનની સેવા કરવી છે, બસ. બીજું કાંઈ કરવું જ નથી તમારે. આવી જ રીતે એ લોકો પણ ઇવન ભગવાનનું રક્ષણ પણ એ લોકોને પ્રાપ્ત થઈ જાય છે, તેમ છતાં પણ આ ચીજને છોડતા નથી. આજે આપણે શીલા પ્રભુપાદજીના ઇતિહાસ દ્વારા આપણે જાણી શકીએ છીએ, એમણે પોતાના જીવનકાળના કેટલા વર્ષો એમણે ભગવાનની ભક્તિ પાછળ, ભગવાનના પ્રચાર અને પ્રસાર અને આ કૃષ્ણ ભાવનામૃતને આગળ વધારવા માટે આપી દીધા. ભારત દેશમાં 30-35 વર્ષ મહેનત કરી. ત્યાર પછી જતી ઉંમરે, છેલ્લી ઉંમરે 1965માં, એટલે કે જ્યારે એમની ઉંમર 69 વર્ષની હતી, ત્યારે એક કાર્ગો શિપમાં બેસીને પોતે અમેરિકા ગયા. 2 હાર્ટ એટેકમાં બી સર્વાઈવ થયા. આ કેવી રીતે સર્વાઈવ થયા તમારે? કારણ કે જેમ ભગવાન આપણને આગલા સુખમાં બતાવ્યું ને કે દિવ્ય રક્ષણ પ્રાપ્ત કરે છે, ત્યારે શું એટલા મોટા કાર્ડિયોલોજિસ્ટ ને આ ને તેને બધા કાર્ગો શિપમાં હશે તમારે? નો જ હોય ને. ઇવન નોર્મલ શિપમાં બી જાય ને તો એટલા મોટા બધી મને ઘણા કોઈને હાર્ટ એટેક આવે તો નથી બચતા તમારે. એટલા બધા ત્યાં ફિઝિશિયન ને ડોક્ટર ને બધા હોય તમારે તોય. તો કાર્ગો શિપમાં બેસીને ગયા ને એટલા વર્ષો પહેલા તમારે, ત્યારે આવી બધી સુવિધા ક્યાં હશે તમારે? તેમ છતાં એવા 2 હાર્ટ એટેકમાંથી પોતે રક્ષણ પામ્યા. કોનું રક્ષણ પામ્યા? ભગવાનનું જ રક્ષણ પામ્યા, અને દિવ્ય રક્ષણ હતું એમને તમારે. અને એ ત્યાં જઈને પછી છેલ્લા 12 વર્ષમાં એમણે જે ઇતિહાસ સર્જ્યો તમારે, 10 વર્ષમાં કહીને કે 10,000થી વધારે ભક્તો બનાવી લીધા, 100થી વધારે મંદિરો બનાવી દીધા, 70થી વધારે પુસ્તકોનો અનુવાદ ને બધું કરી દીધું. આ બધું ક્યાંથી થયું? મરતે સમયે પણ જયારે એમને કહે ને કે ડોક્ટર લોકો પણ અવાક થઈ ગયા હતા કે એમનું ચાલે છે ક્યાંથી? હજી સુધી ભાગવતમનું અને ડિક્ટેશન આપે છે તમારે. અનુવાદ ને બધામાં પોતે પ્રવૃત્ત થયેલા છે. કઈ શક્તિ છે? એવી દિવ્ય શક્તિ છે ને કે જેને શરીરમાં કાંઈ નથી રહ્યું, તેમ છતાં પણ એની ચેતના કેટલી દિવ્ય છે કે શ્રીમદ ભાગવતમનું આપણે કહે ને કે ડિક્ટેશન આપી રહ્યા છે અનુવાદ કરવા માટે. આટલી દિવ્ય ચેતના એમની રહેલી છે. તો આ જ ભગવાન કહે છે કે મને નમસ્કાર કરતા નિરંતર મને ભજે છે. હવે પછી આજના છેલ્લા શ્લોકમાં જોઈએ આપણે તો 15મા શ્લોકમાં કહે છે, જે અન્ય મનુષ્યો જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરોવાયેલા રહે છે. એટલે કે ઘણા લોકો શું છે, આવી રીતે જે લોકો ભગવાનની શુદ્ધ ભક્તિમાં અને શુદ્ધ શરણાગતિ લીધેલા હોય, અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય, એના બધા ફળ મળે છે તમારે. પણ હજી પણ ઘણા લોકો એવા હોય છે કે આ બધી ચીજને પણ સમજી શકતા નથી.
હજી પણ એ ભગવાનને નિરાકાર, નિર્વિશેષ, નિર્ગુણ તરીકે માને છે, અથવા તો ભગવાન જ્યારે અવતરી થયા છે ત્યારે એ પણ માયાના મોહ હેઠળ આવી જાય છે. આવી બધી ગણતરી અને આવી બધી ધારણા હેઠળ લઈને અલગ અલગ રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. આપણે જેમ લેવલ 1 માં જાણીએ છીએ ને, 3 રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. કોણ કહે છે કઈ 3 રીતે? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બરાબર. તો ભગવાનનું જે સ્વરૂપ છે, ભગવાનનું દ્વિભુજા શરીરધારી રૂપ છે. આના પ્રત્યે વધારે કોણ લોકો આકર્ષાય થઈ જાય છે? તો કે ભગવાનના ભક્ત લોકો જે છે આમાં તરફ આકર્ષાય છે. પણ પરમાત્મા તરફ અથવા તો ભગવાનના ચતુર્ભુજ રૂપ અને જે ભગવાનનું નિરાકાર રૂપ છે એમાં કોણ લોકો આકર્ષાય છે? તો કે ભાઈ નિરાકાર રૂપમાં જે યોગીઓ, હઠયોગી, ધ્યાન યોગી ને એ બધા લોકો એમાં આકર્ષાય છે. અને પરમાત્મા સ્વરૂપમાં ઘણા લોકો શું છે, વેદોને બધાનું પઠન કરીને પોતાની અંદર જ આ પરમાત્માને ખોજવાની લોકો કોશિશ કરે છે. એટલા માટે ભગવાન કહે છે કે જે અન્ય મનુષ્ય એટલે કોણ? જે ભગવાનની ભક્તિ સિવાયના જે મનુષ્યો છે. જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરોવાયેલા રહે છે, એટલે કે પરમાત્માના રૂપમાં એ લોકોને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. આપણા બધા જે શાસ્ત્રો છે એના થોથા અને પુસ્તકો ને બધામાં જ્ઞાનનું વધારો કરવામાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. પણ એના સંદર્ભમાં તો આપણે જાણી ગયા કે ભાઈ રાવણ પણ કઈ ઓછા પંડિત નહોતા તમારે, એમની પાસે ઘણું બધું જ્ઞાન હતું, પણ શું થઈ ગતિ તમારે? અને તેઓ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય રૂપે, એટલે કે આમાં કોણ આવ્યા? તો કે ભાઈ જે લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપે છે એ લોકો, કે ભાઈ ભગવાનને પ્રકાશ, ઉર્જા અથવા શક્તિ રૂપે સમજે છે. અનેક રૂપો ધરાવનારા કોણ? કે જ્યારે ભગવાન પોતે અવતરિત થાય છે ને, પ્રગટ થાય છે ને, એ કહે છે કે હા, એને તો અત્યારે પોતાનું સાકાર રૂપ લીધેલું છે અને સાકાર રૂપમાં અહીંયા આવી રીતે પ્રગટ થયા છે ને અવતરિત થયા છે ને, એ જ્યારે સાકાર રૂપ લઈને આવે છે ત્યારે એ પણ માયાની હેઠળ આવી જાય છે. આ પાછી બીજી કેટેગરી છે તમારે. એટલે કે અનેક રૂપો ધરાવનારા તરીકે અને વિરાટ રૂપે પૂજે છે. વિરાટ રૂપે ભજવા વાળા કોણ તમારે? તો કે ભાઈ એ લોકો શું સમજે છે કે ભાઈ આ સૃષ્ટિના ભૌતિક દુનિયા જે છે અહીંયા જ ભગવાન છે બસ. અને આ જે બધું જે છે ભગવાનની શક્તિઓ બરાબર છે, એટલે કે બધું ભગવાનને વિરાટ રૂપમાં એમાં જ હોવે છે કે આટલી મોટી સૃષ્ટિ જે છે એ ભગવાન દ્વારા છે ને આ જ ભગવાનનું વિરાટ રૂપ છે. એટલે કે એમાં જ પોતે મર્યાદિત થઈ જાય છે અને એવા રૂપમાં એ લોકો ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને એક સમજે છે કે ભાઈ ભગવાન આનાથી પરે કોણ છે? તો કે ભાઈ એ નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં રહેલા છે. એટલે કે અલગ અલગ રૂપો એ લોકો ભગવાનને ભજવાની કોશિશ કરે છે. તો અહીંયા આપણે આજના પૂરતું આપણે વિરામ રાખીએ. કાલથી આપણે બાકીના 16 થી લઈને 34 શ્લોક આપણે આવતીકાલે કવર કરશું. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી દાદા ગોવિંદ પ્રણામ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હું ભાગવતમના ક્લાસ માટે લીવ થઈ રહી છું. હરે કૃષ્ણ ઓકે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી, નો કૃષ્ણ હરે પ્રોબ્લેમ. હરે હરે રામ હરે રામ કૃષ્ણ. રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પાયલ માતાજી. હરે કૃષ્ણ હેમાંગી માતાજી. ઓકે, કોઈને કોઈ પ્રશ્ન? ઓકે, ચાલો તો આપણે આજે વિરામ લઈએ. આવતીકાલે આપણે બાકીનો અધ્યાય કમ્પ્લીટ કરશું. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી.